यमुना तीरा वनचारी, यमुना तीरा वनचारी, जय हो राधा माधव, जय कुंज बिहारी। हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, सादर प्रणाम आप सबने। सादर प्रणाम। हरे कृष्ण सादर प्रणाम प्रभु। कृष्ण माता जी। हरे कृष्ण आप સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલોર તરફથી। જે લોકો મને જોવાઈ રહ્યા છે, પરેશ શાહ પ્રભુજી, યોગીની માતાજી, વિવો V2307 પ્રભુજી, આપનું નામ અહીંયા લખેલું નથી। ઓકે, પછી વેલુભા વાઘેલા પ્રભુજી, કિંજલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, મેઘા માતાજી, પ્રકાશ મિસ્ત્રી પ્રભુજી, અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। હરે કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ બીના માતાજી। પરેશ શાહ પ્રભુજી, કીર્તન સેવા માટે ધન્યવાદ, અને અનુવાદ અને શ્લોકા પઠન પણ આઈ થિંક આજે એમને લીધું છે ને, પરેશ શાહ પ્રભુજી અને બીના માતાજી। ખૂબ સરસ સેવા આપો છો પ્રભુજી। ઓકે, તો આપણે આજે સૌ ત્રીજા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે મળી ગયા છે, બરાબર? તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન હરે કરીને કૃષ્ણ માતાજી, પ્રણામ। પ્રણામ। આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું। માતાજી, સ્ક્રીન શેર કરવાની છે તમારે। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ માતાજી, કરું। हाँ, ओके। तो श्री श्री राधा गोविंद की जय, श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च, श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते, गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी, वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे, निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च, पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। हरे कृष्णा कृष्ण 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 हरे कृष्ण हरे, हरे हरे, राम हरे हरे राम हरे राम, राम राम हरे राम हरे हरे। हरे कृष्णा हरे कृष्ण। હરે કૃષ્ણ। આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી। અધ્યાય 3
બરાબર. ગઈકાલે આપણે જોયું અધ્યાય 2 ની ચર્ચાઓ કરી, ગીતાનો સાર. ઓકે, તો પહેલા અધ્યાયના અંદર શું હતું? અર્જુનજીના 5 કારણો હતા, 3 વ્યક્તિઓની મનોસ્થિતિ હતી, અને હવે એક મૂવીનું સીન ક્રિએટ થયું હતું. બરાબર, બેઝ લાઈન ત્યાં આગળ તૈયાર થયું. એના પછી અધ્યાય 2 આવ્યું કે જેના અંદર તમામ જે પ્રશ્નો હતા અર્જુનજીના, એના અંદર ભગવાને એમને અહીંયા બધા જવાબો આપી દીધા. બરાબર, કઈ રીતે ભગવાન કૃષ્ણએ ગુરુ અને क्या उसके ऊपर હરે કૃષ્ણ, उसके अलावा 3 रिपोर्ट आई है देखो। હરે કૃષ્ણ. ઓકે, તો ગઈકાલે આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણએ કઈ રીતે શ્રેષ્ઠ ગુરુ અને શ્રેષ્ઠ શિક્ષક તરીકે આપણને બતાવે કે એમાં કઈ કઈ ક્વોલિટી હોવી જોઈએ. શરણાગતિ આપણે ગઈકાલે શીખ્યા. માતાજી હરે કૃષ્ણ. આરતી માતાજી, માનસી માતાજી. हरे कृष्ण माता जी। હા માતાજી, જે લોકોનું અનમ્યુટ થઈ જાય છે પ્લીઝ ટેક કેર ના. हाँ हाँ माता जी જોયું। ઓકે, તો ગઈકાલે આપણે જોયું 5 કારણો હતા, એના જવાબ હતા, અને ભગવાન કઈ રીતે અર્જુનજી આપણને શું શીખવે છે? નિરાશ નથી થવાનું, અને આપણે કોની પાસે જવાનું છે? એક પરંપરામાં આવતા ગુરુના શરણે જવાનું છે, અને બધો અહંકાર એક બાજુ મૂકી અને જે કાંઈ પણ આપણી પ્રોબ્લેમ છે એને આપણે ત્યાં શેર કરવાની છે. બરાબર, તો આ વસ્તુ જ્યારે થશે ત્યારે આપણને ભગવાન શું કરશે? ભગવાનના શરણાગત આપણે જ્યારે થઈશું ત્યારે આપણને બધા જ પ્રશ્નોના જવાબ ભગવાન આપણને આપે છે. હવે ગઈકાલે ભગવાને બધી જ વાત કરી દીધી ગીતાનો સાર, એટલે કે ભગવદ્ ગીતામાં જે કાંઈ પણ છે ને એ બધી જ વસ્તુ અહીંયા ગાડી ભગવાને કહી દીધી. તો એના અંદર છેલ્લે ભગવાને એવું પણ કીધું હતું કે કર્મયોગ અને શું કહેવાય, છેલ્લે એવું પણ કીધું હતું ને કે સંન્યાસ માટે. બરાબર, તો આ બંને વસ્તુ હતી કે ભાઈ તારે છે ને તારું મન જે છે તારે મારામાં લગાડવાનું છે, હે ને? બીજે બધે મન લાગશે તો કેવું થશે? પાછું આપણે આ પતન આપણું થઈ જશે. બરાબર, તો હવે અહીંયા ગાડી અર્જુનજીને પાછો પ્રશ્ન થાય છે. શું પ્રશ્ન થાય છે? કે તમારા દ્વિઅર્થી જે તમારો જે ઉપદેશ છે ને એનાથી મને કન્ફ્યુઝન થયું છે. બરાબર, મારે શું કરવાનું? કે હું શું કહેવાય સંન્યાસ લઉં, મતલબ કે ત્યાં આગળ જઈ અને સંન્યાસ લઈ અને ત્યાં આગળ માત્ર ભગવાનનું ધ્યાન કરું, કે પછી અત્યારે તમે મને એક બાજુ એવું કહો છો કે તારે શું કરવાનું છે? યુદ્ધ કરવાનું છે. તો આ બે વસ્તુમાં મને ખબર પડતી નથી. હવે મારે શું કરવું છે આગળ? બરાબર, તો અહીંયા ગાડી આપણને આ વસ્તુ આજે અહીંયા ખબર પડશે. તો અધ્યાય 3 નું નામ છે કર્મ યોગ. બરાબર, કર્મ છે કર્મ યોગ. યોગ એટલે કે જોડાવું. ઓકે, તો અત્યારે આપણે જે અધ્યાય 3 છે એને ટોટલ આપણે 5 ભાગમાં વહેંચ્યા છે, અલગ અલગ જે આપણા શ્લોક છે. બરાબર, પહેલું છે અર્જુનની મૂંઝવણ છે, ત્યાગ કે કર્મ. પછી છે નિષ્કામ કર્મ યોગ. ગઈકાલે આપણે નિષ્કામ કર્મ પણ જોયું. બરાબર, 2 પ્રકારના ધર્મના 2 પ્રકાર હતા ગઈકાલે, સ્વધર્મ અને નિત્ય ધર્મ. બરાબર, સ્વધર્મ એટલે આપણે આપણી જે નિયત ફરજો છે એ આપણે કરવાની છે. આપણે ખાલી શું કરી શકીએ છીએ? કર્મ કરી શકીએ છીએ, પરંતુ એના ફળ ઉપર આપણો કોઈ પણ અધિકાર હતો નથી. અને આપણે કોઈ પણ ફળના આશા વગર જે કામ કરીએ છીએ શું છે? આપણું નિષ્કામ કર્મ છે, જે આપણી નિયત ફરજો છે. બરાબર, ભગવાન માટે જે કરીએ છીએ એ શું છે? નિષ્કામ કર્મ. તો અહીંયા ગાડી ભગવાન આપણને કહે છે કે નિષ્કામ કર્મ યોગ એ બીજા બધા કરતા, જ્ઞાન યોગ કરતા શા માટે શ્રેષ્ઠ છે? પછી કર્મકાંડથી કર્મ યોગ તરફ કેવી રીતે જવાનું છે? સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ. બરાબર, આપણે પણ અહીંયા ગાડી છીએ, ઘણા બધા કામ કરીએ છીએ, હે ને? તો આપણને થશે આગળ ડિટેલમાં આપણે જ્યારે જઈશું કે 2 પ્રશ્નો છે અર્જુનજીના, કે તારે મારી પાસે જ શું કહેવાય ધ્યાન લગાડવાનું છે, પણ આપણે તો ભૌતિક જગતના અંદર રહીએ છીએ, આપણી પાસે પરિવાર છે, લોકો છે, આપણે એ લોકોને પાડવાના છે, બધું જ કરવાનું છે. એની સાથે મારે ભગવાનનું કામ કેવી રીતે કરવું? બરાબર ને? તો આ પ્રશ્ન તો આપણને પણ થાય કે ભક્તિ કરું કે પછી આ કરું? ભક્તિ કરીશ તો ઘરવાળા છોડી દેશે, હું છોડું એના પહેલા તો એ મને છોડી દેશે. બરાબર ને? તો એ બી તો નથી. બરાબર, તો હવે મારે કરવું શું છે? તો અહીંયા આગળ એક સાચો દાખલો બેસાડે છે કે આપણે આ ભૌતિક જગતના અંદર રહીને આપણા જે પોતાના કાર્યો છે એ કાર્યોની સાથે સાથે આપણે ભગવાનની સેવા કેવી રીતે કરવાની છે એ પણ અહીંયા આગળ આપણને જાણવા મળશે. અને બીજું, વાસના ઉપર વિજય મેળવવો, એને સૌથી મોટો દુશ્મન આપણો કોણ છે, અને એ દુશ્મનને આપણે કેવી રીતે હરાવવાનું છે, અને એને આપણો મિત્ર કેવી રીતે બનાવવાનું છે એ પણ આજે અહીંયા આગળ આપણે જાણીશું. બરાબર, તો ગઈકાલે આપણે જેવું 2.47 ના અંદર શું કહે છે? કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવા ઉપર અધિકાર છે, પરંતુ એના ફળ ઉપર તારું કોઈ પણ અધિકાર છે નહીં. બરાબર, અને કોઈ પણ કારણ
બરાબર. આપણને જે કાંઈ પણ આપણે કામ કરીએ છીએ અને એના ઉપર આપણને જેવા ભલે આપણે એક્સપેક્ટ કર્યા હોય એવા ફળ મળે, એવું રિઝલ્ટ આપણને મળે કે ના મળે, એક્સપેક્ટેડ રિઝલ્ટ મળે કે અનએક્સપેક્ટેડ રિઝલ્ટ મળે, એનું કારણ આપણે છીએ નહીં. બરાબર. કારણ કે અલ્ટિમેટલી ફળ કોણ આપે છે? ભગવાન આપે છે. આજે આપણે એને એક દાખલા તરીકે પણ જોઈશું. બરાબર. અહીંયા આગળ એક ઝાડ જોવાય છે. બરાબર. અને આ ઝાડના અંદર સરસ મજાની કેરી આવે છે. એક બાજુ એક માણસ ઉભો છે, એના ખેતરમાં છે, અને આંબો એનો છે. આટલી બધી કેરી લાગી છે તો એ તો બહુ ખુશખુશાલ થઈ ગયો. બરાબર. ભગવાન આવીને કે છે કે આ બધી કેરી તો મારી છે. કે પછી પેલો કે કેવી રીતે તમારી છે? કે આ શું કહેવાય, આ ઝાડ તો મારું છે, મારી જમીન પર છે. અચ્છા, તો ભગવાન કે છે ઓકે તારું છે, સારું. તો આ જમીન કે તારી છે એમ કે તું ક્યાંથી લાવ્યો? તો તું એ ઘરે બનાવી કે તારી પાસે એવી કોઈ લેબોરેટરી છે કે એના અંદર તું એ બનાવી? તો કે ના, તો મને મારા બાપ દાદા પાસેથી મળી હતી. તો કે એમને પણ એમના પાસેથી ક્યાંકથી મળી હશે. કે તો અલ્ટિમેટલી એ મારી તો નથી. બરાબર. પછી કે છે કે અંદર જે બીજ વાવ્યું તું એ બીજ શું તું તારી જાતે કશેકથી બનાવ્યું તું? શું કરીને લાવ્યો હતો? તો કે ના, એ બીજ તો કે હતું આગળનું, સ્ટોર કરેલું હતું. પછી કે કેવું કે ચાલ એના અંદર પાણી તો મેં નાખ્યું ને, શું તમે વાત કરો છો? આટલું દૂરથી લાવીને પાણી નાખ્યું, રોજ એને દેખભાળ રાખતો હતો. ઓકે, તો શું પાણી તું એ બનાવ્યું છે? બરાબર. તો કે ના, પાણી તો મેં નથી બનાવ્યું. પછી કે એના અંદર જે સૂર્યપ્રકાશ આવે છે, સૂર્યપ્રકાશના લીધે જે મોટું થાય ને. બરાબર. તો એ સૂર્યપ્રકાશ તું તારા ઘરથી આવ્યું છે? કે ના, મારું તો નથી. આ તો પછી જમીન તારી નથી, પાણી નથી તારું, સૂર્યપ્રકાશ નથી તારું, બીજ તારું નથી, તો એના ઉપર લાગેલું આ ફળ જે છે એ તારું કઈ રીતે બની શકે? બરાબર. તો અહીંયા આગળ આપણને એ જ સમજાવવા માંગે છે ભગવાન કે અહીંયા આપણું કામ છે માત્ર ને માત્ર કર્મ કરવું. એનું બીજ રોપ્યું આપણે, તો આપણે શું કરવાનું છે? એની ખાલી દેખભાળ રાખવાની છે. એ આપણી નિયત ફરજ છે. પરંતુ એના ઉપર શું આવશે, કેવી એના ફળ જે છે એના ઉપર આપણો કોઈ પણ અધિકાર હોતો નથી. બરાબર. તો એ જ આપણને ગઈકાલના આ 2.47 આપણે જોયું. હવે અર્જુનજીને ફરીથી અધ્યાય 3 ના અંદર એક પહેલા જ શ્લોકના અંદર શું કન્ફ્યુઝન થાય છે? એવું કે છે કે હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? આપણે જોયું હતું, પેલી ચેન જોઈ હતી ને. બરાબર. કે આપણે પુનઃ પતન આપણું કેવી રીતે થાય છે આ ભૌતિક જગતના અંદર. બરાબર. આપણું ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણું મન જાય છે. બરાબર. લસ્ટ ને વાસના, એ બધું આપણે ગઈકાલે આપણે જોયું હતું. બરાબર. તો અહીંયા ગાડી કીધું હતું એ વખતે કે તારે તારી બુદ્ધિને છે ને એને મારા અંદર લગાડવાની છે. તો અહીંયા ગાડી એવું કે છે કે તમે બુદ્ધિને સકામ કર્મ, એક બાજુ એવું કહે છે કે તમારે કામ કરવાનું છે, યુદ્ધ કરવાનું છે, ને એક બાજુ એવું કહે છે કે બુદ્ધિને મારામાં લગાડવાની છે. બુદ્ધિને જો મારામાં નહીં લગાડીશ તો શું થશે? ફરીથી ને ફરીથી અહીંયા ગાડી તારો જન્મ થશે. તો હવે મારે કરવું શું? સંન્યાસી બની જાઉં? બુદ્ધિને ભગવાનમાં લગાડવી એનો મતલબ શું? કે આજુબાજુ જેટલા પણ વ્યક્તિઓ છે, ઇન્દ્રિયો છે. બરાબર. તો ઇન્દ્રિયો તો એનું કામ કરવાની જ છે ને. આપણે આંખો બંધ તો કરી નથી શકવાના કે કોઈ ઓબ્જેક્ટ આપણી સામે આવે છે ને આપણે એનું જોવાનું બંધ કરી દેવાના. નહીં. કંઈક વસ્તુ આપણને સંભળાય છે, આજુબાજુ લોકો બોલે છે, વાતો કરે છે, તો આપણે કાન બંધ નથી કરી દેવાના. બરાબર. આપણી સામે ગમે તેવું જમવાનું છે કે કંઈ પણ છે, આપણે એને ખાવાનું બંધ નથી કરી દેવાનું. તો આપણી ઇન્દ્રિયો જે છે એ ઇન્દ્રિયોને આપણે કંટ્રોલ નથી કરી શકતા. તો એના માટે શું કરવું પડે કે છોડો, ઘર બહાર છોડો ને આપણે હરિદ્વારમાં જઈને બધું કઈ જ એકદમ શાંત જગ્યાએ બેસી અને આપણે ભગવાનના અંદર જ ધ્યાન લગાવીએ. બરાબર. તો આપણે એવું કરીએ. અહીંયા ગાડી એવું કે છે કે તમે એ વસ્તુને, તો તમે એવું કીધું છે તો પછી તમે એવું પણ કહો છો કે તારે તો આ કર્મ કરવાનું છે, એટલે કે યુદ્ધ કરવાનું છે. તો હવે આ બંનેમાં હું કન્ફ્યુઝ થઈ ગયો છું કે મારે કરવું શું છે. બરાબર. એના માટે ભગવાન અહીંયા ગાડી જવાબ આપે છે કે આપણા દ્વિઅર્ધી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારા માટે હિતાવહ શું છે. અહીંયા ગાડી અર્જુનજી ભગવાન પાસે શું માંગે છે? પોતાના માટે હિતાવહ માંગે છે. બરાબર. પોતાના માટે શ્રેષ્ઠ શું છે એ માંગે છે. એને એવું નથી કે મને આ ગમે છે, મને આ કામ કરવું નથી, મારે યુદ્ધ નથી કરવું, તો તમે મને એવા આશીર્વાદ આપી દો, એમ પણ હું તો તમારો ભક્ત છું. બરાબર. અર્જુનજી ભગવાનના ભક્ત છે, પરંતુ અહીંયા ગાડી એમને ભગવાને શેમાં મૂક્યા છે? યોગમાં એમાં મૂક્યા છે. એટલે આ બધી મૂંઝવણ એમને થાય છે. આપણા માટે પ્રશ્ન પૂછી રહ્યા છે. એમને એકચ્યુઅલમાં એવા કોઈ જ પ્રશ્નો નથી. બરાબર. તો અહીંયા ગાડી એમને યોગમાં એમાં મૂક્યા છે એટલા માટે છે. તો અર્જુનજી તો પહેલેથી ભક્ત છે ભગવાનના. તો અહીંયા ગાડી એવું કે છે કે તમે મને શું કહેવાય, મારું જે શ્રેષ્ઠ, મારું હિતાવહ છે એ તમે મને આપો. એવું કહી શકતા હતા ને કે ના, મારે તો ત્યાં સંન્યાસી બનવું છે, તમે એવું કંઈક કરી દો કે હું અહીંયા ગાડીથી જતો રહું. બરાબર. ને હું તમારી ભક્તિના અંદર તમારા ધ્યાનમાં લીન થઈ જાઉં. બરાબર. એવું નથી. પણ અહીંયા ગાડી આપણને શીખવાડે છે કે આપણે ભગવાન પાસે શું માંગવું અને કેવી રીતે માંગવું. ગઈકાલે આપણને શીખવાડ્યું તો શું કરીને
શરણાગત થવાનું છે, બરાબર. બધો અહંકાર એક બાજુ પર મૂકીને ટોટલ શરણાગત થઈને ભગવાન ઉપર શ્રદ્ધા રાખી અને પછી આપણે શું માંગવાનું છે, આપણા માટે શ્રેષ્ઠ શું છે. એવું નહીં કે આપણને ગમે છે કે ભગવાન અત્યારે તો એક્ઝામની સિઝન ચાલે છે ને, બરાબર. એક્ઝામના અંદર મારા 95% આવી જાય, ભગવાન પ્લીઝ. ખાલી શું કહે, કોઈ દિવસ આપણે ભગવાનના મંદિરે ના જતા હોય, મમ્મી કઈ થાકી જાય, બેટા દીવો કરી દે, દીવો કરી દે, પણ ખબર નહીં એક્ઝામ નો દિવસ આવે ને એટલે આપણાને ભગવાનનું મંદિર પહેલા યાદ આવે ને શું કહે, સૌથી પહેલા ઉઠીને મંદિરમાં જાય, એ ભગવાન પ્લીઝ 95% આવી જજો, નહીં તો ખબર નહીં મારું શું થશે. હા ને. તો આ બધી જે વસ્તુઓ છે આપણે શેના માટે ભગવાન પાસે જે છે, આપણા પ્લાનને શું કરવા માટે, સક્સેસફુલ બનાવવા માટે. પ્લાન કોનો છે? આપણો છે. આપણે બનાવેલો પ્લાન છે, ભગવાને બનાવેલો પ્લાન નથી, બરાબર. આપણે ઓલરેડી પ્લાન કરીને બેઠા છે કે મારે આવું કરવું છે, મારે એવું કરવું છે, મારા બાળકોના, મારા દીકરાઓના લગ્ન થઈ જાય, બરાબર. મારા ઘરે ગાડીઓ આવી જાય, મારા ઘરે સુખ સંપત્તિ આવી જાય. ઓમ જય જગદીશ હરે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મીટે તનકા, બરાબર. મતલબ પ્લાનિંગ તો આપણે કરીને જ બેઠા છે. આપણે માત્ર ભગવાનને ઓર્ડર કરીએ છીએ કે આ બધું તમે મને આપી દો, બરાબર. તો અહીંયા ગાડી અર્જુનજી આપણને શું શીખવે છે, ભગવાન પાસે શું માંગવું જોઈએ, મારા માટે હિતાવહ શું છે, બરાબર. અહીંયા ગાડી એવું નથી માંગતા કે મને આ ગમે છે તો એ તમે મને આપો. મારા માટે હિતાવહ શું છે, એ હિતાવહના અંદર ભલે ને આપણને એ જે તે સમયે આપણને કષ્ટદાયક પણ કેમ ના લાગે, પણ જો ભગવાને આપણા માટે આપ્યું હશે તો એને આપણે હંમેશા શું કરવું જોઈએ, ખુશી ખુશી આપણે એને એક્સેપ્ટ કરી અને આપણે એ રસ્તા ઉપર ચાલવું જોઈએ. ભગવાનના અંદર હંમેશા આપણે શ્રદ્ધા રાખવી જોઈએ. ઓકે. તો અહીંયા ગાડી અર્જુનજી એવો અહીંયા પ્રશ્ન કરે છે, એકમ વેદા, એક ઉપદેશ આપો મને. આપ તમારા દ્વિઅર્થી ઉપદેશથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, કન્ફ્યુઝ થઈ ગયો છું કે હું સંન્યાસી બનું, જંગલમાં જઈને તમારું ધ્યાન લગાવું કે પછી અહીંયા ગાડી હું યુદ્ધ કરું. ત્યારે ભગવાન અહીંયા ગાડી કે છે, પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. શું કે છે ભગવાન અહીંયા ગાડી, કે કર્મ તો કરવું જ પડશે અર્જુન. તો એવું કે છે કે ભાઈ સંન્યાસ માટે શું કહેવાય, સંન્યાસી બની જાવ, બરાબર. તો અહીંયા ગાડી એવું તો પોસિબલ જ નથી. કેમ? કારણ કે કર્મ કર્યા વગર તો વ્યક્તિ એક ક્ષણ માટે પણ નથી રહી શકતો. કર્મ એટલે શું, બરાબર. આપણે પોતાના સ્વધર્મનો જે આપણે આ કર્મ કરીએ છીએ તો શ્વાસ લીધા વગર આપણે રહી શકીએ છીએ? નથી, એક ક્ષણ માટે પણ નથી રહી શકતા ને. તો એક શ્વાસ લેવો એ પણ શું છે, એ કર્મ છે. એના વગર પણ આપણે રહી શકતા નથી, બરાબર. તો એ આપણા ગુણ અને કર્મ પ્રમાણે આપણને જે કાંઈ પણ વ્યવસાય આપણને મળ્યો છે, ક્ષત્રિયનો ધર્મ શું છે, બરાબર, પછી વૈશ્યનો ધર્મ શું છે, બ્રાહ્મણનો ધર્મ શું છે, તો એ બધા કાર્યો આપણે કરવા જ પડશે. એને આપણે કાર્યોથી છૂટા થવાશે નહીં. તો અહીંયા ગાડી કહે છે કે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ તો શું કરવું છે, તારે કરવું જ પડશે, બરાબર. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. એટલે અહીંયા ગાડી કહે છે કે કર્મ તો કરવું જ પડશે, એનાથી ભાગી છૂટવાનો કોઈ અર્થ અહીંયા નથી, બરાબર. પરંતુ જો તો અહીંયા ગાડી એવું કરીશ, અત્યારે તને એવું થાય છે કે મારે આ યુદ્ધ નથી કરવું, મારે સંન્યાસી બની જવું છે, આ કર્મ મારે નથી કરવું, બરાબર. તો એવું તું કરીશ ને તો અહીંયા ગાડી ભૌતિક ગુણ પ્રત્યે, ભૌતિક પ્રકૃતિ પાસેથી તને કયા ગુણો મળેલા છે, બરાબર. તો જે લોકો ક્ષત્રિય હોય, આગળ આપણે આવશે ડિટેલમાં, બરાબર, કે સત્વ ગુણ, તમો ગુણ અને રજો ગુણ, એના અંદર આ વર્ણના અંદર કયો ગુણ એના અંદર પ્રધાન હોય છે. તો જે ક્ષત્રિય હોય છે એના અંદર રજો ગુણ પ્રધાન હોય છે, બરાબર. તો અહીં આગાડી એ કોઈ પણ વ્યક્તિને સાથે ખોટું થતું હશે ને તો એ જોઈ નહીં શકે, બરાબર. તો ત્યાં આગાડી એ વસ્તુ એ ઇનબિલ્ટ છે, તારા અંદર જ છે. તો જો તું અત્યારે સંન્યાસી બની જઈશ અને જંગલમાં જઈશ, ત્યાં તારી સાથે બીજા બધા પણ સંન્યાસીઓ હશે, એ લોકોની સાથે ક્યારેક કોઈકની સાથે ખરાબ થશે ને તો તું ત્યાંથી શું કે, તારી પાસે તલવાર નહીં હોય ને તો ત્યાંથી પથ્થર કે લાકડી કે લઈને ઉભો થઈ જઈશ, બરાબર, કે આની સાથે આવું કેમ થયું. તો એ તો સંન્યાસીનું લક્ષણ નથી. સંન્યાસીનું લક્ષણ તો બધું સહન કરવાનું છે. તો તું એ વસ્તુ તો ત્યાં જઈને કરી નહીં શકે, બરાબર. તો આ તારો જે તને ગુણ જે મળ્યો છે ભૌતિક પ્રકૃતિનો, એ પ્રમાણે તારે કર્મ તો કરવું જ પડશે, બરાબર. તો અહીંયા ગાડી એવું કે છે કે કર્મ તો કરવું જ પડશે. પરંતુ અહીંયા ગાડી કે છે કે હવે આ એક પ્રિટેન્ડર છે, બરાબર. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે, તે નિસંદેહ પોતાને છેતરે છે. શું કે છે કે તું સંન્યાસી બની જઈશ પણ તારા મનના અંદર તો રજોગુણ છે, એ પ્રધાન છે, બરાબર. ત્યાં આગળ કંઈક પણ થશે તો એને તું શું કરીશ કે આ તો ખાલી ખોટો કહેવાતો સંન્યાસી, બરાબર. અહીંયા આપણને ચિત્રના અંદર જોવાય છે. શું જોવાય છે આ ચિત્રના અંદર? આંખોને ઉડીને વળગે એવું કઈ વસ્તુ તમને જોવાય છે, બોલો? હરે કૃષ્ણ. દેખાય છે ને સ્ક્રીન બધાને? સિગારેટ દેખાય છે, મોબાઈલ દેખાય છે, સરસ. સિગરેટ દેખાય છે, મોબાઈલ દેખાય છે, બરાબર. હવે પડું પહેરેલું છે,
હા, કડું પહેરેલું છે. તો આ વ્યક્તિ આપણને દેખાય છે કે ભાઈ એને તો વલ્કલ પહેરી લીધા છે, હે ને, ઓરેન્જ આપણે ભગવો પહેરી લીધો છે, ધારણ કરી લીધો છે, આમ દેખાય તો સંન્યાસી જેવું, હાથમાં કમંડલ છે, બધું છે. પરંતુ સંન્યાસીને ના શોભે એવી વસ્તુ કઈ તો સંન્યાસીને સિગરેટ શોભતી નથી. બરાબર, તો એ વસ્તુ એને કઈ અગાડી અહીંયા ગાડી આપણે એને જોવા જઈશું. બરાબર, એના હાથમાં મોબાઈલ, ચાલો આપણે ફોન તો એવું સમજીએ કે ભાઈ એને બીજા બધા એના આશ્રમો છે તો બધું ત્યાં હેન્ડલ કરવા માટે એને મોબાઈલની જરૂર પડે કે ભગવાનના માટે વાપરતો હશે. ચાલો, સિગરેટ, બરાબર, તો એના મનના અંદર જે કાંઈ પણ ઇન્દ્રિય વિષયો જે છે એ ઇન્દ્રિય વિષયો અહીંયા ગાડી એ શું કરે છે, બંધ કરી શકતો નથી. અને શેના માટે સંન્યાસ લે છે? ખાલી ઉપરથી દેખાડો કરે છે. બરાબર, તો અહીંયા ગાડી એવું જ કહે છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે. કર્મેન્દ્રિયો એટલે શું? કર્મેન્દ્રિય એટલે કે મારે પરિવારમાં નથી રહેવું, પરિવારનું ભરણ પોષણ કરવું નથી, થાકી ગયા છે, ભાઈને કામકાજ કરવું નથી, બરાબર, ઈચ્છા નથી, મન ઉડી ગયું છે, તો ચાલો હવે આપણે શું કરીએ, સંન્યાસી બની જઈએ. બરાબર, કમાવાના વેતા નથી, આપણું હવે એટલું બધું થતું નથી, દેવું બહુ બધું થઈ ગયું છે, તો સંન્યાસી બની જઈએ, હે ને. તો આ બધી વસ્તુ જે શું કરે છે, કર્મેન્દ્રિયોને શું કરે છે, એનું કર્મ કરવામાં એ શું કરે છે, અહીંયા આગળ એને કાબુમાં રાખે છે, પરંતુ એના ઇન્દ્રિયના વિષયોનું ચિંતન તો ચાલુ જ રહે છે. બરાબર, કે ત્યાં આગળ જઈને પણ બીજા બધા એની ઇન્દ્રિયોના વિષયો જે છે, ઈચ્છાઓ છે, એ તો એના અંદર ને અંદર એવી ને એવી જ રહે છે. તો એ શું કરે છે, નિસંદેહ પોતાને છેતરે છે. સંન્યાસી એટલે સંન્યાસી, બરાબર, આગળ આવશે બધી ડેફિનેશન પણ એના અંદર સંન્યાસીની. ઓકે, તો આ બધા કેવા છે, ઢોંગી કહેવાય. માટે અહીંયા અર્જુનજીને શું કે છે કે તારે કર્મ તો કરવું જ પડશે, કારણ કે ત્યાં તું સંન્યાસી બની જઈશ તો પણ ત્યાં તું તારા આ ભલે તારા ઇન્દ્રિય વિષયો જે છે, બરાબર, તારા જો પ્રાકૃતિક તારો જે આ ગુણ જે છે, તું એને છોડી શકીશ નહીં. તો આપણે એને એક શું કહેવાય, ભરત મહારાજની કથા છે એના પરથી આપણે જોઈએ તો ભરત મહારાજ છે જેના પરથી આપણા ભારતનું નામ પડ્યું. બરાબર, તો ભરત મહારાજ ખૂબ સુખી સંપન્ન અને એવા રાજા હતા, બહુ જ હતું, અને ભક્ત પણ હતા. એટલે શું થયું, 50 વર્ષની ઉંમરે એમને વાનપ્રસ્થ લઈ લીધું. 50 વર્ષની ઉંમરે વાનપ્રસ્થ લઈ લીધું એટલે ત્યાં આગળ શું કહે, જંગલમાં જતા રહ્યા અને નદીના કિનારે, ગંડકી નદીના કિનારે શું કર્યા, ત્યાં આગળ જઈને ભગવાનના ધ્યાન કરવા લાગ્યા. બરાબર, તો ત્યાં આગળ એક દિવસ શું કહેવાય, એક નદી જતી હતી તો ત્યાંથી એક હરણનો અવાજ આવ્યો, સિંહનો અવાજ આવ્યો. તો ત્યાં આગળ જઈને જોવે છે તો એક સિંહ છે હરણની પાછળ પડે છે, અને હરણ કેવું છે, ગર્ભવતી છે. તો હવે શું કરે છે, પેલા સિંહ પાછળ આવે છે ને તો એના ડરથી શું કરે છે, આખી નદીને ઓળંગી જાય છે. ઓળંગી જાય છે એટલે શું થાય છે, એને એ શોકના અંદર શોકમાં એને એ વખતે પ્રસવ પીડા ચાલુ થાય, બાળકનો જન્મ થાય છે, અને એ શોકમાં પેલી જે હરણ છે એ મરી જાય છે. ત્યારે આ જે હરણનું બચ્ચું છે ને તણાતું તણાતું જાય છે. તો હવે આ તો છે રાજા, બરાબર, તો રાજાને તો એના જેટલા પણ એના રાજ્યના અંદર કોઈ પણ જીવ કે કોઈ પણ વ્યક્તિ દુઃખી હોય ને એનાથી જોવાય ના. આ એનો ગુણધર્મ છે રાજાનો. બરાબર, એના અંદર દયા ને આ બધી વસ્તુ ઇવન ભક્તના અંદર પણ આ હોય. બરાબર, તો એ વસ્તુ એને ત્યાં આગળ જોવે છે અને શું કરે છે, હરણના બચ્ચાને લઈ આવે છે. હવે જે રાજા ભગવાનના કાર્ય માટે ઘરેથી આ બધી જ વસ્તુ છોડીને આવ્યા હતા, અહીંયા આગળ એમનો ટોટલ બધો જ ટાઈમ ભગવાનના કાર્ય માટે આપતા હતા. હવે એ થોડો થોડો ટાઈમ સેનામાં આપવા લાગ્યા, હરણના અંદર. હરણને ખવડાવે છે, નવડાવે છે, એ બધું કરે છે. બરાબર, તો હવે ધીરે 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 એમની આસક્તિ આ હરણના બચ્ચામાં વધી જાય છે. એક દિવસે શું થાય છે કે હરણનું બચ્ચું મોટું થાય છે અને એ હરણના જે ટોળું હોય છે એની સાથે એ જતું રહે છે. તો જે રાજા જે છે એ તો ત્યાં શું કરે છે, ત્યાં શોધવા જાય છે. બરાબર, કે મારું હરણનું બચ્ચું કઈ ગયું, એને ખાધું હશે કે નહીં, આમ તેમ. તો આમથી તેમ બધે ફરે છે અને એમાં ને એમાં એમને ઠોકર વાગે છે અને ઉપરથી પડી જાય છે અને એમનું શું થાય છે, મૃત્યુ થાય છે. તો છેલ્લે પણ એમની ઈચ્છા શું રહે છે, શું વિચાર આવે છે એમને કે મારું હરણ કેવું હશે, ક્યાં હશે. બરાબર, તો એમનો જે નેક્સ્ટ બર્થ જે છે, બીજો જે જન્મ છે એ પણ એમને શેમાં મળે છે, હરણમાં મળે છે. તો હવે આ ભરત રાજા છે એમને હરણના અંદર જન્મ થયો. હવે એ હરણ ત્યાં એ વખતે જયારે હવે આગળ આ ભક્ત હતા એટલે હરણનો જન્મ થયો ત્યારે પણ એમને એ વસ્તુ યાદ હોય છે કે હું અગાઉના જન્મમાં શું હતું, આવી રીતે રાજા હતો ને આવી રીતે મારું મૃત્યુ થયું. બરાબર, તો હવે અહીંયા આગળ દાવાગ્નિના અંદર શું થાય છે, હરણનું મૃત્યુ થાય છે. અને હવે બીજો જન્મ જે છે આ ભરત મહારાજનો એ એક એવા સારા પરિવારમાં અંદર થાય છે. તો એ પરિવારના અંદર થાય છે ત્યારે ભરત મહારાજને આગળના બંને જન્મોનું બધું વસ્તુ યાદ હોય છે. અને આ વખતે શું થાય છે કે હવે તો એમને છે ને વિચારી લીધું હોય છે કે મારે કોઈની સાથે બોલવું નથી, ચાલવું નથી, કઈ જ નહીં, મારે માત્ર ને માત્ર આ જન્મમાં તો ભગવત પ્રાપ્તિ કરવી જ છે.
એટલે શું કરે છે, જન્મતાની સાથે જ નથી બોલતા કે કઈ જ નહીં, એટલે એમનું નામ શું પડી ગયું, જડ ભરત. બરાબર, તો જડ ભરત અહીંયા ગાડી છે, તો એને કઈ પણ કામ તમે આપો તો એ બસ ચૂપચાપ કર્યા કરે, કોઈ દિવસ સામે કશું બોલે ના, કઈ જ નહીં. બરાબર, તો એક દિવસ શું કરતા હતા, ખેતરના અંદર કામ કરતા હતા અને ત્યાં આગળથી એક આદિવાસીનું ટોળું આવ્યું. આદિવાસીને એમના મહાકાળી માતા છે તો એના માટે બલિ માટે એક વ્યક્તિની જરૂર હતી, તો કે આને લઈ જઈએ, પણ અહીંયા જડ ભરત તો કઈ બોલતા નતા, તો એને તો લઈ ગયા અને જેવા બલિ આપવાની તૈયારી કરે છે ત્યાં તો સાક્ષાત મહાકાળીમાં પ્રગટ થઈ જાય છે અને એમના જે અનુયાયીઓ હતા એ લોકોને બધાને ધડ કાપીને અલગ કરી નાખે છે. જેમના ભક્ત છે એમના ભક્તોને જ મારી નાખે છે. કેમ? કારણ કે જે આ ભરત મહારાજ છે એ કોની સેવા કરતા હતા, બરાબર, કોનું ધ્યાન કરતા હતા, એ ભગવાનનું ધ્યાન કરતા હતા. તો શક્તિ જે છે, બરાબર, એ શક્તિ પણ હંમેશા ભગવાનના ભક્તોને જે છે એને પ્રોટેક્ટ કરે છે. બરાબર, પછી હવે ત્યાંથી તો આવી જાય છે, તો ફરીથી એક દિવસ શું થાય છે કે રાજા રાહુગણની સવારી નીકળે છે ત્યાંથી. તો હવે ત્યાં આગળ જડ ભરત તો હતા અને એક વ્યક્તિની જરૂર હતી ત્યાં ડોલી ઉઠાવવા માટે. બરાબર, તો કે છે કે ભાઈ આ પેલો જડ ભરત ઉભો છે ને તો એને લઈ આવીએ આપણે, એ કામ લાગશે. તો પેલાને લઈ આવે છે, 3 જણ તો હતા ઓલરેડી. હવે આ તો ચાલે છે આગળ. તો હવે જડ ભરત શું કરતા હતા કે બહુ જ ધ્યાન રાખતા આ જન્મના અંદર કે મારાથી કોઈ પાપ ના થાય, બધું જ. તો નીચે કોઈ કીડી કે મકોડા કે એવું કઈ પણ જીવજંતુ આવે ને તો એને પણ એ મારતા નતા, એને કૂદકો મારે. બરાબર, તો હવે આપણને ખબર છે કે આપણે 4 જગ્યાએ કોઈ કે પકડ્યા હોય, બરાબર, તો એક વ્યક્તિ જો ઊંચો નીચો થાય તો પેલા અંદર જે બેઠેલા એ બી ઊંચા નીચા થાય. તો 2-3 વાર તો આવું થયું, તો રાજા કઈ બોલ્યા નહીં. ને પછી આવું થયું ત્યારે રાજા કે હવે તો ઉભી રાખો નીચે, કોણ આવું કરે છે, એમ કે નીચે ઉતર્યા અને પછી કે છે કે આ જડ ભરત આવું કરે છે. ત્યારે એને કીધું કે ભાઈ આવું શું કામ છે. ત્યારે જડ ભરત જે છે એમને શું કરે છે, આવું બધું જ જ્ઞાન આપે છે કે તમે જે અત્યારે આ રાજ્યમાં છો ને, હું એના આ રાજ્ય શું કે આ બધું જ મારું હતું. બરાબર, આ ભારત વર્ષ જે છે એ મારા નામ પરથી પડ્યું છે અને બધી જ જેમના જે આગળના જન્મો છે એ બધી જ વસ્તુ એમને કહે છે. ત્યારે રાજા રાહુગણ જે છે એ પણ એમને શું કહેવાય, રાજા રાહુગણને જ્ઞાન આપે છે, પણ ત્યાં આગળ પછી ભક્તિના અંદર આગળ વધે છે. તો અહીં આગળ આપણને એમના પરથી શું શીખવા મળે છે, બરાબર, કે આપણે જ્યાં સુધી પરિપક્વ ના થઈએ ત્યાં સુધી સંન્યાસ, આપણો કર્મ જે છે આપણે છોડવું જોઈએ નહીં તો શું થશે, ફરીથી ને ફરીથી આ જન્મના અંદર આપણે આવવું જ પડશે. કારણ કે આપણી જે ઇન્દ્રિય વિષયો છે, આપણી ઈચ્છાઓ છે, એને આપણે મારી શકવાના નથી. તો અહીં આગળ 3.7 ના અંદર ભગવાન કહે છે કે એવો કયો વ્યક્તિ છે, બરાબર, કોણ ચડિયાતું કોણ છે, ઇન્દ્રિયોને તો કાબુમાં નથી રાખી શકતો, પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે અને અનાશક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામૃત કર્મનો આરંભ કરે તો તે ઘણો ચડિયાતો છે. શું કે છે અહીં ગાડી, તારી કર્મેન્દ્રિયોને તારે શું કરવાનું છે, કાબુમાં રાખવાનું છે. બરાબર, કર્મેન્દ્રિયોને શું કરવાનું છે, મન દ્વારા નિયંત્રિત કરવાનું છે. એવું નથી કરવાનું કે ત્યાંથી સ્ટોપ કરી દેવાનું છે. આપણને જે ખાવા ભાવે છે, બરાબર, કોઈ એવું કે ભાઈ આ વસ્તુ તો શું કહેવાય ના ખવાય, તમારે આટલા દિવસ સન્યાસી બને તો શું કરે, સૂકું બૂકું ખાય, બરાબર, ઘણા બધા દિવસો તો ખાય જ ના, હે ને, તો આપણાથી એ પોસિબલ નથી. બરાબર છે, તો આપણી જે કર્મેન્દ્રિયો જે છે એ શું કરે છે, એના મન દ્વારા નિયંત્રિત કરે છે અને શેના અંદર લગાડે છે, ભગવાનના અંદર લગાડે છે. અને શું કે છે કે અનાશક્ત થઈને કર્મયોગ કરે છે. બરાબર, એ કર્મના ફળ પ્રત્યે પણ આશક્ત થતા નથી. અને આ વસ્તુ એટલે કે શું, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બરાબર, તો ખાવું હોય તો શું, આપણે જમવાને આપણે ભગવાનને ઓફર કરી દે તો એ શું થઈ જાય છે, એ જમવાનું નથી રહેતું, એ શું થઈ જાય છે, પ્રસાદમ બની જાય છે. બરાબર, આપણને ગીત ગાવાનું ને બધું બહુ ગમે છે, ડાન્સ કરવાનું બહુ ગમે છે, પરંતુ આપણે એને ભગવાનની અંદર એડ કરી દઈએ તો એ શું બની જાય છે, કીર્તન બની જાય છે. આપણને ટ્રાવેલ કરવાનું બહુ ગમે છે, તો ટ્રાવેલના અંદર આપણે ભગવાનને એડ કરી દઈએ તો એ શું બની જાય છે, યાત્રા બની જાય છે. તો એવી જ રીતે આપણે આપણા જેટલી પણ કર્મેન્દ્રિયો છે એને શું કરવાનું છે, મન દ્વારા એને આપણે નિયંત્રિત કરવાની છે અને અનાશક્ત થઈને ભગવાન માટે જે કાંઈ પણ કરીએ છીએ, ભગવાનને સેન્ટરમાં રાખીને આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ એ શું છે, જે પેલો સન્યાસી જે ગયો ને, ઘર બાર બધું છોડીને જે સન્યાસી ગયો ને ત્યાં જઈને ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરે છે, જે પોતાને છેતરે છે, એના કરતા આ વ્યક્તિ કેવો છે, ચડિયાતો છે. અહીંયા ગાડી આપણને ફોટાના અંદર જોવાય છે શું કે આપણે જગન્નાથપુરીના અંદર યાત્રા નીકળે તો ત્યાંના જે રાજા છે, બરાબર, એમનું બધું રાજા છે તો પણ ભગવાનની સેવા કરે છે. સૌથી પહેલું ઝાડુ એના રસ્તામાં રથયાત્રાના દિવસે જે શું કહેવાય સફાઈ હોય છે ને, તો એ રાજા ત્યાં આગળ આવીને કે અત્યારે પણ આ વસ્તુ ત્યાં આગળ છે. બરાબર, એવું નહીં કે ખાલી દેખાડા માટે, પણ આ ખરેખર એ વસ્તુ ત્યાં આગળ એ ભગવાનની સેવા કરે છે. બરાબર,
પછી એવી જ રીતે આપણે કીધું આગળ આપણે જે સ્લાઇડમાં જોયા હતા એ બરાબર ફોર્ડ કંપનીના જે માલિક છે હેનરી ફોર્ડ અને તો એ પણ શું કરે છે એમની જેટલી કઈ પણ ઇન્કમ જે કઈ પણ આવે છે એ શું કરે છે એવું નથી કે એમને કંપની બંધ કરી દીધી ફોર્ડ કંપની તો બધાને ખબર હશે ને કાર બનાવતી એક કંપની છે તો એમને એ કંપની બંધ નથી કરી દીધી પણ શું કરે છે એનો મોટા ભાગનો જે કાંઈ પણ ઇન્કમ છે બધી શેમાં આપે છે ભગવાનના મંદિર નિર્માણમાં આપે છે ભગવત કાર્યના અંદર આપે છે તો શું થઈ ગયું આ પણ શું થઈ ગયું એ ભગવાનની સેવા થઈ ગઈ તો આ એક ફોટાના અંદર આપણને આપણા જે આચાર્યો છે પરંપરાના અંદર આવતા ભક્તિવિનોદ ઠાકોર છે બરાબર ભક્તિવિનોદ ઠાકોરના અંદર એ શું હતા એ પણ ગૃહસ્થ હતા અને ગૃહસ્થ રહીને પણ એ વખતના અંગ્રેજોના સમયના અંદર બરાબર સૌથી સારા એવા મેજિસ્ટ્રેટ ત્યાંના હતા અંગ્રેજોને સૌથી વધારે એમની જરૂર પડતી એમના માટે સ્પેશિયલ કલકત્તાથી માયાપુર સુધી એક શું બનાવ્યું રેલવે ટ્રેક બનાવ્યો સ્પેશિયલ આમના માટે રિટાયર થઈ ગયા હતા તો પણ કે ના તમારે તો આવવું જ પડશે બરાબર એમ કરી અને એ પણ શું છે ગૃહસ્થ થતા અને એની સાથે સાથે શું કરે છે એ પણ ભક્તિ કરે છે તો અહીંયા આગળ ભગવાન કહે છે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું એ વધુ સારું છે કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી માટે કામ તો કરવું જ પડશે બરાબર ખાધા વગર આપણને ચાલશે નહીં શ્વાસ લીધા વગર આપણને ચાલશે નહીં જોયા વગર આપણને ચાલશે નહીં જોવું હોય તો શું જોવાનું છે બરાબર એ આંખોને જોવાની ઈચ્છા તો હોય તો રોજ આપણે ભગવાનના દર્શન કરીએ છીએ ભગવાન માટેની વસ્તુઓ જોઈએ છે ભગવાનના વાંચન કરો કાનને આપણે શું આપીએ છીએ ભગવાનની કથા આપીએ છીએ શ્રવણમ કરીએ છીએ તો આ જ બધી વસ્તુઓ છે એ શું કરે છે જ્યારે આપણે એને ભગવાનને અંદર એડ કરી દઈએ છીએ ત્યારે શું થઈ જાય છે એ વસ્તુ બધી પવિત્ર થઈ જાય છે બરાબર તો અહીંયા ગાડી કહે છે કે પોતાના દેહનો પણ નિર્વાહ કરી શકતો નથી માટે કાર્ય તો કરવું જ પડશે કર્મ કરવું પડશે પરંતુ એ કર્મના અંદર આપણે શું કરવાનું છે ભગવાનને એડ કરવાનું છે તો અહીંયા ગાડી કર્મના અલગ અલગ પ્રકાર છે તો એના અંદર વિકર્મ બરાબર વિકર્મ એટલે કે ભગવાનના નિયમોનો ભંગ કરવો એટલે કે શું કે જેટલા પણ કર્મકાંડ છે શાસ્ત્રોના અંદર જે કાંઈ પણ નિયમો આપેલા છે એ નિયમોના અગેન્સ્ટમાં આપણે જે કાંઈ પણ કાર્ય કરીએ છીએ એ બધાને શું કહેવાય છે વિકર્મ કહેવાય પછી કર્મ એટલે કે સકામ કર્મ કે જેના અંદર આપણને કોઈ પણ ભૌતિક ઈચ્છા આપણી હોય બરાબર એના ફળની ઈચ્છા હોય કે જેમ કે ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ કે જે સારી પ્રતિક્રિયા આપે છે બરાબર કઈ પણ કાર્ય આપણે કરીએ છીએ કે આ વ્યક્તિઓને આટલું આજે આપણે ડોનેશન આપ્યું છે કે કોઈકને કંઈક વસ્તુ કર્યું છે તો એના માટે આપણને શું હોય કે ના મારા પુણ્ય વધશે મને સ્વર્ગલોકની પ્રાપ્તિ થશે બરાબર તો એ કેવા છે આપણા સકામ કર્મ છે નિષ્કામ કર્મ કેવા છે કે જે નિસ્વાર્થ છે અને ઈચ્છાહીન ક્રિયા છે ક્રિયાના ફળ સાથે જોડાયેલા નથી જે કાંઈ પણ કરે છે એનું ફળ શું આવશે એની સાથે એને કોઈ લેવા દેવા નથી એ છે નિષ્કામ કર્મ અને અકર્મ અકર્મ એટલે માત્ર ને માત્ર ભગવાનના પ્રીત્યાર્થ માટે કરવું બરાબર કે આપણે ભગવાનની ઈચ્છા માટે અત્યારે આપણે શેના માટે ભેગા થયા છે રોજ આપણે જે માળા આવતીકાલથી આપણે માળા સ્ટાર્ટ કરીશું ભગવાનને ભોગ લગાવીએ છીએ બરાબર રોજ ભગવાનની કથાઓનું શ્રવણમ કરીએ છીએ કીર્તન ભગવાનનું આપણે શું કરીએ છીએ અહીંયા ગાડી રોજ આપણે એમના વિશે સારી સારી વાતો કરીએ છીએ બરાબર તો એ શું છે ભગવાનના પ્રીત્યાર્થ માટે આપણે કરીએ છીએ એ બધું શું થઈ ગયું અકર્મ થઈ ગયું બરાબર કે જે ભક્તિ પ્રવૃત્તિ કે જેના માટે કોઈ પ્રતિક્રિયા નથી ઓકે તો કર્મના 4 પ્રકાર ખબર પડી ગયા વિકર્મ સકામ કર્મ નિષ્કામ કર્મ અને અકર્મ વિકર્મ અને અકર્મના અંદર કન્ફ્યુઝ નહીં થવાનું વિકર્મ એટલે એવું કે જે શાસ્ત્રોના અગેન્સ્ટમાં હોય બરાબર શાસ્ત્રોના અંદર આપણને કીધેલું છે કે સવારે કેટલા વાગે ઉઠવાનું છે રાત્રે કેટલા વાગે ઊંઘવાનું છે કેટલું ખાવાનું છે શું કરવાનું છે આ બધું જ ખબર છે પરંતુ સાવ એના અગેન્સ્ટમાં આપણે જે કરીએ એ શું છે વિકર્મ છે અને અકર્મ એટલે કે આપણે જે કાંઈ પણ ભક્તિ કરીએ છીએ ભક્તિ એટલે દેવી દેવતાઓની નહીં આગળ ભક્તિની ડેફિનેશન છે આપણે ભગવાન કૃષ્ણ માટે જે ગઈકાલે આપણે ભગવાનના ષડૈશ્વર્યો જોયા ભગવાનની ડેફિનેશન જોઈ બરાબર ભગવાન કોણ છે એમના માટે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ માળા કરીએ છીએ આ બધું શેમાં આવશે અકર્મના અંદર આવશે ઓકે તો આપણને એવું થાય કે સારા લોકોની સાથે ખરાબ વસ્તુઓ કેમ થાય ને આપણને કે આપણે તો આટલા સારા છીએ રોજ ભગવાનની કથાઓ સાંભળીએ છીએ રોજ સવાર સાંજ ભગવાનની આરતી કરીએ છીએ એકાદશીના વ્રત કરીએ છીએ બધું કરીએ છીએ કોઈ દિવસ કોઈનું ખોટું પણ નથી કર્યું તો પણ મારા લાઈફના અંદર આટલા બધા પ્રોબ્લેમ કેમ છે અને મારા આજુબાજુ વાળા તો જુઓ ને કેટલું બરાબર નોનવેજ ખાય છે અને લોકોને લૂંટે છે અને કેટલું બધું કરે છે તો પણ એ લોકો આટલા શાંતિથી કેવી રીતે જીવે છે આપણને થાય ને ક્યારેક કે આટલું ખોટું કરે છે તો પણ કેવા છે ને આપણે આવી રીતે કરીએ છીએ તો પણ આપણની સાથે આવું કેમ થાય છે બરાબર તો અહીંયા ગાડી આપણને સરસ રીતે કહે છે એક આ બાંબુનું ઉદાહરણ આપીને કે બાંબુનું ટ્રી હોય ને
બરાબર. તો એનું જયારે આપણે છોડ અંદર બીજ વાવીએ ને તો એ બીજના અંદર શું કહેવાય, આઈ થિંક ઘણા બધા વર્ષો સુધી અંદર રહે છે અને એ વર્ષો પછી એ છે ને અંકુરણ એનું થાય છે. બરાબર. તો અહીંયા જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ એ કર્મથી શું થાય છે, એના મૂળા ત્યાં આગળ ગાઢ બને છે. બરાબર. તો અત્યારે આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ બધું શું કરીએ છીએ, હમણાં આપણે ભક્તિ પ્રવૃત્તિ કરીએ છીએ, અત્યારે આપણે સારા કર્મો કરીએ છીએ, તો એ સારા કર્મોના ફળ આપણને ક્યારે મળશે, જ્યારે એનું અત્યારે શું આપણે બીજ બોઈ રહ્યા છીએ. બરાબર. બીજ આપણે વાવી રહ્યા છીએ. હવે એનું ફળ ક્યારે મળશે, જ્યારે એનું અંકુરણ થશે ત્યારે મળશે. તો અત્યારે આપણી સાથે જે ખરાબ થઈ રહ્યું છે, દેટ મીન્સ કે આપણે આપણા પાસ્ટ ટાઈમ્સના અંદર એવા કોઈ કર્મ કર્યા હશે કે જેના પરિણામો અત્યારે આપણને એ દુઃખ પ્રમાણે કે કઈ પણ રીતે આપણને કે જે અત્યારે આપણે એક્સપેક્ટ નથી કર્યા એ પ્રમાણે આપણી લાઈફમાં ચાલે છે. તો એ આપણા પોતાના એવા ખરાબ કર્મોના આધારે આપણને મળે છે. તો અત્યારે આપણે જે કરીએ છીએ ક્યાંય નથી જવાનું, પરંતુ ઇન ફ્યુચર આપણને એ વસ્તુના પણ ફ્રૂટ મળવાના છે, ફળ આપણને મળશે. બરાબર. અત્યારે શું કરીએ છીએ, આપણે એનું બીજ બોઈ રહ્યા છીએ. બરાબર. વાવી રહ્યા છે. અત્યારે વાવણી ચાલે છે એવું સમજો. આપણે જે કાંઈ પણ ભક્તિ પ્રવૃત્તિ કરીએ છીએ એની વાવણી ચાલે છે, એનું અંકુરણ થશે એટલે આપણને એનું રિઝલ્ટ મળશે. બરાબર. તો અહીં આગળ ભગવાન કહે છે કે યજ્ઞ અર્થાત કર્મનો અન્યત્ર. બરાબર. શું કહે છે કે કર્મ કોના માટે કરવું જોઈએ, માત્ર ને માત્ર યજ્ઞ માટે. યજ્ઞ એટલે અહીંયા ગાડી કોનું છે, વિષ્ણુ પ્રીત્યર્થ. યજ્ઞનો અર્થ અહીંયા ગાડી છે વિષ્ણુ. બરાબર. કારણ કે યજ્ઞના ભોગતા કોણ છે, ભગવાન વિષ્ણુ. ઇવન જેટલા પણ અલગ અલગ પ્રકારના યજ્ઞ જે છે એ કોના માટે કરવામાં આવે છે, કોની પ્રસન્નતા માટે કરવામાં આવે છે, ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે કરવામાં આવે છે. અન્યથા જો આપણે એમના માટે કર્મ નથી કરતા તો શું થાય છે કે આ ભૌતિક જગતના અંદર કર્મના બંધન ઉત્પન્ન થાય છે. બરાબર. ભગવાન માટે કાર્ય નથી કરતા તો એ બધા જ કાર્ય આપણને શું કરે છે, આ ભૌતિક જગતના અંદર શું કરે છે, બંધન કરતા થાય છે. પરંતુ તેમની જે વિષ્ણુની પ્રીત્યર્થે માટે, એમની પ્રસન્નતા માટે કર્તવ્ય આપણે જે નિયત કર્મ કરીએ છીએ, બરાબર, તો શું થાય છે, એનાથી આપણને મુક્તિ પ્રાપ્ત થાય છે. માટે અનાસક્ત થઈને આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ કર્મના ફળના બરાબર એની સાથે અનાસક્ત થવાનું છે, આસક્તિ રાખવાની નથી. એટલા માટે આપણે શું કરવાનું છે, અહીંયા ગાડી ભગવાન કહે છે કે યજ્ઞ અર્થાત કર્મનો શું કરવાનું છે કે ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે આપણે કાર્ય કરવાનું છે, નહીં કે આપણે પોતાના માટે. જો એના સિવાય આપણે જે કાંઈ પણ કર્મ કરીશું તો શું થશે, આપણે કર્મના બંધન તો બંધાશે. તો અહીંયા ગાડી આપણને ખબર છે, અહીંયા કીધું છે યજ્ઞની વાત કરવામાં આવી છે. બરાબર. તો અલગ અલગ યુગ પ્રમાણે અત્યારે આપણે કેટલા બધા પ્રકારના યજ્ઞ કરીએ છીએ ને, ગાયત્રી યજ્ઞ અને આ યજ્ઞ અને પેલા યજ્ઞ અને કેટલા બધા યજ્ઞ કરીએ છીએ. બરાબર. નવચંડી ને આ ને તે હવન. બરાબર. ને આપણે બધું કરીએ છીએ. તો અહીંયા ગાડી કહેવામાં આવે છે કે યુગ પ્રમાણે બરાબર અલગ અલગ યુગના અલગ અલગ યજ્ઞ છે. બરાબર. તો સતયુગના અંદર સૌથી પહેલું છે સતયુગના અંદર. તો સતયુગના અંદર કયો એનું યુગ ધર્મ શું છે, તો ત્યાં આગળ લોકો શું કરતા હતા, ધ્યાન કરતા હતા. કેમ ધ્યાન કરતા હતા, કારણ કે એ વખતે લાખો વર્ષનું એ લોકોનું આયુષ્ય હતું, એટલે હજારો વર્ષો સુધી તપસ્યામાં બેસતા હતા, ત્યારે એ લોકોને ભગવત પ્રાપ્તિ થતી હતી. બરાબર. એના પછી જો યજ્ઞનું અર્થ શું છે, કોઈ પણ યજ્ઞ આપણે કરીએ તો એનો અર્થ શું છે, આપણે કેમ કરીએ, આપણે બોલો, આપણે કોઈ પણ યજ્ઞ કરીએ છીએ એના અલ્ટિમેટ શું કહેવાય રીઝન શું હોય, કેમ આપણે યજ્ઞ કરીએ છીએ. આપણે ઘરે બી કરીએ છીએ ને, અત્યારે ઘણા બધા યજ્ઞ કરતા હોય છે, કેમ કરીએ આપણે, કંઈક મેળવવા માટે, લાભ, કંઈક મેળવવા, મોક્ષ માટે અથવા કઈ પ્રાપ્તિ માટે. માતાજી, કોઈક કશું મેળવવાની ઈચ્છા હોય. ઓકે, કંઈક મેળવવાની ઈચ્છા હોય. પણ એ યજ્ઞ આપણે કેમ કરીએ, એનાથી શું થાય, એવું તો શું થાય કે એનાથી આપણને મુક્તિ મળે કે આપણને કંઈક મળે. એના હમણાં પહેલા જ મેં બોલી ગઈ. હવન થાય છે ને, હવન. પણ એ કેમ કરીએ આપણે, ભગવાનની ખુશી માટે ને. હા. બરાબર. કે ભગવત દેવી પ્રાપ્તિ દેવતાઓ માટે. ભગવાન હા કે ભગવાન ખુશ થશે અને મારી ઈચ્છા જે છે એ મને પ્રાપ્ત થશે. બરાબર. આ જ અલ્ટિમેટ રીઝન છે યજ્ઞ કરવાનું. બરાબર. કે આપણે ભગવાનની ખુશી માટે કરે છે. એ ખુશ થશે તો આપણને બધું જ મળશે. મારા કુળદેવી મારા કુળદેવતા ખુશ રહેશે, રાજી રહેશે, તો પછી મારા ઘરમાં સુખ શાંતિ તો રહેશે. બરાબર. આવું આપણે વિચારીએ છીએ, એટલા માટે જ આપણે યજ્ઞ ને બધું કરીએ છીએ. ઓકે. તો સતયુગના અંદર શું કરતા હતા, ભગવાનને પ્રાપ્તિ, મતલબ અલ્ટિમેટલી આપણે ભગવાનને પ્રાપ્ત કરવા છે, તો એના માટે સતયુગના અંદર ધ્યાન કરતા હતા. પછી ત્રેતાયુગના અંદર શું હતું, આવી જ રીતે યજ્ઞ કરતા હતા, હવન કરતા હતા, જે શ્રી રામચંદ્રજી નો જે આ યુગ ગયો એ.
બરાબર. તો એના અંદર આપણે જો અશ્વમેઘ યજ્ઞ અને ઘણા બધા. એના પછી દ્વાપર યુગના અંદર, તો દ્વાપર યુગના અંદર એનો યુગ ધર્મ શું છે? તો વિગ્રહ પૂજા. બરાબર. મંદિરોના અંદર ઘરે ઘરે વખતે વિગ્રહ પૂજા થતી હતી. અત્યારે આપણે જોઈએ છે તો વિગ્રહ પૂજા શાસ્ત્ર પ્રમાણે ક્યાં થાય છે? માત્ર ને માત્ર મંદિરના અંદર થાય છે. એના ઘણા બધા નિયમો છે. બરાબર. એના પછી એ જો અત્યારે આપણે એપ્લાય કરવા જઈએ તો એ પોસિબલ નથી. આપણને ખબર છે આપણા ઘરે વિગ્રહ પૂજા આપણે કરવી હોય તો કેટલા બધા નિયમો છે. એને આપણે ગૃહસ્થ લોકો તો ફોલો નથી જ કરી શકતા ટોટલી. બરાબર. એના પછી તો અત્યારે આપણે તો કલયુગના જીવો છીએ. તો કલયુગના જીવો માટે યુગ ધર્મ શું છે? તો કલયુગના જીવો માટે છે માત્ર ને માત્ર હરિનામ, ભગવાનનું નામ. જો ભગવાનનું નામ લઈશું તો ભગવાન આપણને અવશ્ય પ્રાપ્ત થશે. જે સતયુગના અંદર હજારો વર્ષોની તપસ્યા કરવાથી જે પ્રાપ્ત થતું હતું, કે જે ત્રેતા યુગના અંદર યજ્ઞ કરવાથી પ્રાપ્ત થતું હતું, કે જે દ્વાપર યુગના અંદર વિગ્રહ પૂજા કરીને પ્રાપ્ત થતું હતું, એ જ સેમ વસ્તુ આપણને કલયુગના અંદર માત્ર ને માત્ર નામ લેવાથી પ્રાપ્ત થાય છે. ભગવાનની પ્રાપ્તિ માત્ર ને માત્ર નામ આધારે છે. બરાબર. કલયુગ માત્ર નામના આધારે છે. કયો મંત્ર આપણે શું કરવાનું છે? તો ભગવાને આપણને આપેલો છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે નામનું આપણે જપ કરવાનું છે. અને આપણને કોણ કહી ગયું? તો સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ચૈતન્ય. બરાબર. કે જે સ્વયં કૃષ્ણ છે અને કલયુગમાં હરે કૃષ્ણ મંત્રને ફેલાવવા માટે આજથી 500 વર્ષ પહેલા આવ્યા હતા. અત્યારે જે હોળી 14 તારીખે જે છે ગૌર પૂર્ણિમા. બરાબર. એ ગૌર પૂર્ણિમાના દિવસે ભગવાન શું થયા હતા? અવતરિત થયા હતા. ખૂબ ઇસ્કોનના અંદર તો આપણે મતલબ જેટલા પણ ગૌડીય વૈષ્ણવો છે એને તો આપણે શું કહેવાય ન્યૂ યરની જેમ સેલિબ્રેટ કરે છે. ખૂબ મોટા ઉત્સવો થાય છે. બરાબર. ગૌર પૂર્ણિમાના. તો એ શું છે? 500 વર્ષ પહેલા આપણને ભગવાન જે ચૈતન્ય મહાપ્રભુ છે, રાધારાણી અને શ્રી કૃષ્ણ બંનેનો કમ્બાઈન અવતાર છે. આપણને કઈ રીતે કલયુગના અંદરથી આટલા બધા બદ્ધ લોકો કઈ રીતે ભગવાન પાસે પાછા જઈ શકે એના માટે અહીંયા ગાડી આપણને શીખવાડવા માટે આવે છે કે કઈ રીતે આપણે પાછો પોતાના ઓરિજિનલ ઘરે જઈ શકીએ. તો એ છે કલયુગના અંદર હરે નામ હરે નામ એવ કેવલમ. બરાબર. આના સિવાય બીજો કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી. બરાબર. માત્ર ને માત્ર એક જ રસ્તો છે, હરિનું નામ, ભગવાનનું નામ. એના સિવાય બીજો કોઈ જ રસ્તો નથી. બરાબર. તો શું કરવાનું છે આપણે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે નું શું કરવાનું છે? આપણે રોજ એક માળા કરવાની છે. એક માળા આપણે કરીશું. બરાબર. આજથી એક આપણે શું કહેવાય શીખવાનું છે આજના એનાથી પ્રેક્ટિકલ. બરાબર. આપણે જઈને સ્કૂલ કોલેજના અંદર જઈએ છીએ તો આ રોજ આપણે શું કરીએ છીએ? અધ્યાયના અંદર થિયરી શીખીએ છીએ. બરાબર. થિયરીની સાથે અહીંયા ગાડી આપણે 2 પ્રેક્ટિકલ શીખવાના છે. શું 2 પ્રેક્ટિકલ? ભોગ લગાવવાનું અને માળા કરવાનું. આ 2 પ્રેક્ટિકલ કરીશું તો ભગવદ્ ગીતાના અંદર જે 18 અધ્યાય છે એના રિઝલ્ટ તમને 100% મળશે. બરાબર. તો હવે આપણે આવતીકાલથી શું કરવાનું છે? માળા કરવાની છે. તો માળા કેવી રીતે કરવાની છે? તો અત્યારે તમારા જે કાંઈ પણ ગુરુ હોય, તમારી પાસે જે કાંઈ પણ માળા હોય એ માળા તમે કરતા હોય એની સાથે એક એક્સ્ટ્રા માળા કરવાની છે. એની હરે કૃષ્ણ મહામંત્રની. બરાબર. તો હરે કૃષ્ણ મહામંત્રની માળા કેવી રીતે કરવાની છે? તો અહીંયા ગાડીથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. જે સુમેરુ પર્વત છે, બરાબર, સુમેરુ મણકો છે, એના પર આપણે પંચતત્વ મંત્ર બોલવાનો છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. બરાબર. એના પછી અહીંયા ગાડીથી ચાલુ કરવાનું છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક મંત્ર એક મણકા ઉપર એક મંત્ર એકવાર, પછી બીજા મણકા ઉપર બીજી વાર બીજો મંત્ર. બરાબર. પરંતુ આખો મંત્ર એક મણકા ઉપર. એવું નહીં કે હરે કૃષ્ણ એક મણકા ઉપર પછી બીજો હરે કૃષ્ણ એક મણકા પર પછી હરે રામ બીજા ઉપર. એવી રીતે નહીં. આખો એક મંત્ર એક મણકા ઉપર. આ આંગળીને આપણે આવી રીતે અલગ રાખવાની છે. બરાબર. તો હવે અહીંયા ગાડી આપણે જોઈએ છે તો કેવી રીતે જાપ કરવો એ તમે જોઈ લીધું. પછી આપણે ઘરમાં કરી શકીએ છીએ, શેરીમાં કરી શકીએ છીએ, એકલા બેઠા હોય ત્યારે કરી શકીએ છીએ, પરિવારની સાથે કરી શકીએ છીએ. બરાબર. તો હરે કૃષ્ણ મહામંત્રના ઘણા બધા ફાયદા છે. માત્ર શ્રવણમના પણ એના એટલા ફાયદા છે. બરાબર. તો આ જે હરે કૃષ્ણ મહામંત્ર છે શું કરે છે? તો શુદ્ધિકરણ કરે છે. બરાબર. તો અત્યારે આપણે જે કંઈ પણ જ્ઞાન યજ્ઞ અત્યારે આપણું જે ચાલે છે, જ્ઞાન આપણે ભગવદ્ ગીતાનું લઈ રહ્યા છે, એ જ્ઞાનની સાથે સાથે આપણે ઘણા બધા જન્મોથી એટલા બધા મેલા થઈ ગયા છે. અંદર અત્યારે આગળ આવશે. બરાબર. કે આપણી આત્મા કેવી અહીંયા ગાડી કામ સાથે કેવી આવૃત્ત થઈ છે. તો એના માર્જનમ માટે એની શું કરવા એને ધોવા માટે, હે ને, તો એના આપણે એ કરવા માટે રોજ શું કરવું પડશે? હરે કૃષ્ણ મહામંત્રનો ખોરાક આપણે આપણી આત્માને આપવો પડશે. એનાથી જ આ સફાઈ થશે. નહીં તો આપણી આત્માની સફાઈ પોસિબલ
નથી, બરાબર? એટલા માટે આપણે જે કાંઈ પણ માળા કરતા હોય એની સાથે એક માળા કરીશું. આવતીકાલથી આપણો ક્લાસ ચાલુ થશે, શ્લોકા પઠન પૂરું થશે એટલે પહેલા એક માળા કરીશું, પછી આપણે ક્લાસનો આરંભ કરીશું. તો અહીંયા આગળ હવે એક પ્રેક્ટિકલ ભગવાને આપણને કહી દીધું. શું? કલયુગના અંદર માત્ર ને માત્ર એક જ કામ છે, એ છે હરિકૃષ્ણ મહામંત્રનો જાપ, બરાબર? બીજું પ્રેક્ટિકલ કે છે અહીંયા ગાડી યજ્ઞ શિષ્ટાસીના સંતો મુચ્યંતે સર્વ કીળ વિશે ભુંજતે તે તોધમ પાપા એ પચંતે આત્મ કારણાત. શું કહે છે કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે. અન્ય જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. તો આમાંથી જે લોકો ભોગ લગાવીને જે ભોજન ખાય છે એના માટે તો શું છે, ભગવાનનો પ્રસાદ લે છે. પરંતુ જે લોકો ભોગ નથી લગાવતા, હવે આજથી તમને ખબર પડી જશે કે જો તમે ભગવાનને ભોગ નથી લગાવતા તો તમે નક્કી પાપ ખાઓ છો. અહીંયા ગાડી ભગવાન કે છે, હું નથી કહેતી, બરાબર? શ્રી કૃષ્ણ ભગવાનના વર્ડ્સ છે, હે ને? ભુંજંતે તે ત્વધમ પાપા, બરાબર? એ શું છે? અહીંયા ગાડી પાપ ખાય છે નક્કી, જે ભગવાનને ઓફર નથી કરતા, બરાબર? તો આજથી આપણે શું સ્ટાર્ટ કરવાનું છે? માળા સ્ટાર્ટ કરવાની છે અને ભગવાનને ભોગ લગાવવાનો છે, બરાબર? ભોગના અંદર આપણે ભગવાનને શું ડુંગળી લસણ ધરાવી શકતા નથી, પરંતુ આપણા ઘરે તો ડુંગળી લસણ બનતું હોય, કોઈ જ વાંધો નથી, કોઈ પ્રોબ્લેમ નથી, આપણે ડુંગળી લસણ ખાઈ શકીએ છીએ. પરંતુ આપણે ભગવાનને ડુંગળી લસણ વગરનું ધરાવવાનું છે, તો શું ભગવાન માટે અલગથી બનાવવાનું? અરે નહીં, આપણે રોટલીમાં ને ભાતમાં ક્યાં ડુંગળી લસણ નાખીએ છીએ, બરાબર? તો આપણે ખાલી રોટલી કે ભાત જે છે એ પણ આપણે ભગવાનને ધરાવી શકીએ, દહીં ભાત ધરાવી શકીએ, મિશ્રી ધરાવી શકીએ, પાણી ધરાવી શકીએ, દૂધ ધરાવી શકીએ, ફૂલ ધરાવી શકીએ, તુલસી પત્ર ધરાવી શકીએ, બરાબર? કંઈક ને કંઈક વસ્તુ આપણે ભગવાનને ભાવથી આપણે શું કરવાનું છે? અર્પણ કરવાનું છે. અને એ ધરાવીને પછી આપણે શું કરવાનું છે? 10-15 મિનિટ રહેવા દેવાનું. પછી આપણે જે કાંઈ પણ આપણું જે ભોજન છે એની અંદર આપણે એને મિક્સ કરી દેવાનું છે અને બધાને આપણે શું કરવાનું છે? આ પ્રસાદ આપવાનો છે. તો શું થશે કે આપણે જે પાપ ખાઈએ છીએ પાપમાંથી આપણે મુક્ત થઈશું, બરાબર? તો ઇન્દ્રિય સુખ માટે નથી ખાવાનું, આપણે ભગવાનને ધરાવીને પછી જ આપણે એનો પ્રસાદ તરીકે ગ્રહણ કરવાનું છે. તો ભગવાન કહે છે કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ એ નિયત કર્મો કરવાથી થાય છે, બરાબર? અહીંયા ગાડી કોની વાત થઈ રહી છે? મનુષ્યોની વાત થઈ રહી છે, માણસોની વાત થઈ છે. દેહધારી પ્રાણીઓ એટલે કોણ? માણસો, કે જે અન્ન ખાઈને પોષણ પામે છે. અહીંયા ગાડી નોનવેજ ની વાત નથી, બરાબર? માર્ક છે કે ભગવાને ક્યાં કીધું છે કે ભાઈ નોનવેજ ના ખાઈ શકાય? તો અહીંયા ભગવદ ગીતાના 13.14 શ્લોકના અંદર ભગવાને કીધું છે. શું કીધું છે? કે બધા દેહધારી પ્રાણીઓ જે છે અન્ન ખાઈને પોષણ પામે છે, નહીં કે માંસ ખાઈને પોષણ પામે છે, બરાબર? અને અન્ન જે છે વરસાદથી ઉત્પન્ન થાય છે અને વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મ કરવાથી થાય છે, બરાબર? જો એ આપણે આગળ જે યજ્ઞ ચક્ર આવશે તો નિયંત્રિત કર્મોને નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો એ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રકટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ એ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત રહે છે. અહીંયા આગળ આપણને કીધું ને કે આપણે બધા જ કર્મ શેના માટે કરવા જોઈએ? યજ્ઞ, બરાબર? યજ્ઞના અર્થમાં કે ભગવાનના પ્રીત્યાર્થ માટે. તો જે કાંઈ પણ યજ્ઞ કરીએ છીએ તો આપણને આ જમવાનું જે અન્ન જે છે એ પણ ક્યાંથી? વરસાદ ક્યાંથી થાય છે? તો એ યજ્ઞ કરવાથી થાય છે. વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે અને એનાથી આપણે પોષણ પામીએ છીએ. તો આખું એક ચક્ર છે, બરાબર? તો હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે, બરાબર? અહીંયા ગાડી જુઓ, યજ્ઞ ચક્ર છે તો આપણને વેદો ક્યાંથી આવ્યા? તો ભગવાન પાસેથી, બરાબર? વેદોનું જ્ઞાન. હવે વેદોના અંદર આપણે અત્યારે આપણી પાસે જે કાંઈ પણ જ્ઞાન છે, ઇવન આખા બ્રહ્માંડના અંદર જે કાંઈ પણ જ્ઞાન છે, ઇવન સાયન્સ છે કે જે કાંઈ પણ છે, બરાબર? એ બધું જ ક્યાંથી આવ્યું છે? વેદોમાંથી આવ્યું છે. વેદો એ શું છે? બધી જ વસ્તુઓની માતા છે, બરાબર? જ્ઞાનની માતા, એમાંથી જ આવ્યું છે. એના સિવાય આપણને કઈ જ ખબર નથી, બરાબર? તો એના અંદર આવી આપણને ખબર પડી ભાઈ કેવી રીતે આપણે આ બધું કરવું જોઈએ. તો એ બધી ફરજો આવી, એ ફરજોને આપણે નિભાવતા ગયા એટલે પછી શું કર્યું? આપણે એનું શું કહે? યજ્ઞ કરીએ છીએ અને એના પછી ભગવાનને ઓફર કરીએ છીએ. યજ્ઞ એટલે શું? આપણે આહુતિ આપીએ છીએ, બરાબર? બલિદાન આપીએ છીએ. તો એ આહુતિ આપીએ છીએ, યજ્ઞ કરીએ છીએ, એનાથી શું થાય છે? દેવતાઓ પ્રસન્ન થાય છે અને એનાથી શું થાય છે? વરસાદ આવે છે અને એ વરસાદથી શું થાય છે? અન્ન ઉગે છે, બરાબર? અનાજ આવે છે અને એ અનાજ આપણે જ્યારે ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણને પોષણ પામીએ છીએ. તો અહીંયા ગાડી આખું યજ્ઞ ચક્ર છે. તો અહીંયા તો ભગવાન દ્વારા બધું આવ્યું છે. તો હવે અહીંયા ગાડી અનાજ આવી તો ગયું, પરંતુ એ અનાજ જો આપણે ડાયરેક્ટ અહીંયાથી લઈ લઈએ, બરાબર? જે કડી જે છે અહીંયા ભગવાનને ઓફર કરતા નથી, ડાયરેક્ટ આપણે પોતે જ સ્વાહા કરી જઈએ તો એનાથી શું થાય છે? આપણને પાપ લાગે છે, કારણ કે આમાં આપણો કોઈ જ રોલ
નથી, બરાબર. જેને આપ્યું છે એને આપણે ફરીથી અર્પણ કરવું જ જોઈએ. માટે અહીંયા આગળ ભગવાનને ઓફર કરીને પછી આપણે એનો પ્રસાદ તરીકે ગ્રહણ કરવાનું છે, બરાબર. તો જે લોકો આવું નથી કરતા એ લોકો શું કરે છે, પોતે પાપમય જીવન જ વ્યતીત કરે છે. તો હવે આવું બીજા કોણ કોણ કરે છે, બરાબર. આવા યજ્ઞ કરીને બીજા કયા કયા મહાન વ્યક્તિઓ કોણ કોણ છે કે જેને પણ આવી રીતે જે છે જીવન વ્યતીત કર્યું છે. જો જનક રાજા, બરાબર, જે વસુઓના અંદર આવે છે, જે મહાજન આવે છે, સોરી, બરાબર, જે આપણા 8 મહાજનો છે, મહાજનના અંદર આવે છે જનક રાજા. તો આ જનક જેવા રાજાએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, અને માટે સાધારણ સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ તો કરવું જ જોઈએ. તો જનક જેવા જે મહાજન છે એ પણ આ કર્મ કરીને બધું શું કહેવાય, એમને બધી સિદ્ધિ પ્રાપ્ત કરી. તો તું શું છે, બરાબર. તો અર્જુન તારે પણ કરવું જોઈએ. કેમ? કારણ કે તું તો અહીંયા આગળ રાજા બનવાનો છે, તું લીડર છે, અને જો જેવું લીડર કરશે એવા જ એના જે આગળના જે એના એમ્પ્લોયી જે છે, એના જે અનુયાયીઓ છે, પણ એવી જ રીતે કામ કરવાના છે. પછી શું કે છે કે જે મહાપુરુષો જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા જ તે આદર્શ પ્રસ્થાપિત કરે છે, તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે, બરાબર. જેવો રાજા હોય એવી પ્રજા હોય. તો જો રાજા આ બધી વસ્તુ ફોલો કરશે તો પ્રજા ઓટોમેટિક એ બધી વસ્તુઓને ફોલો કરશે. અને ભગવાન કહે છે કે આ વસ્તુ કરવાથી હું પણ બાકી નથી રહ્યો. શું કહે છે કે હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. ભગવાનને શું જરૂર છે? અનંત બ્રહ્માંડના સ્વામી છે, એમને કોઈ જરૂર છે કોઈ વસ્તુની? કર્મ નહીં કરે તો પણ શું જરૂર છે? તેમ છતાં ભગવાન શું કરે છે? કર્મ કરે છે. કેમ? કારણ કે આપણે આઈડિયલ કોને માનીએ છીએ, બરાબર? આપણે તો ભગવાનને માનીએ છીએ. અને જો ભગવાન જ આ બધું કરવાનું બંધ કરી દેશે તો પછી આપણે પણ કેવા થઈ જઈશું? કઈ જ નહીં કરીએ, બરાબર છે. તો અહીંયા ગાડી એ વસ્તુ આપણને શીખવાડે છે કે જનક રાજાએ આ કર્યું છે, મારા માટે કઈ વસ્તુ નથી, મને તો કોઈ કર્મ પણ લાગતું નથી, તેમ છતાં હું આ કાર્ય કરું છું. તો આપણે બધાએ તો આ વસ્તુ કરવી જ જોઈએ, એવું આ ભગવાન આપણને કહી રહ્યા છે અર્જુનજી દ્વારા, બરાબર. તો ભગવાનની શું કહેવાય 3 પ્રકૃતિઓ. હવે અર્જુનજી કહે છે કે આ બધું તમે મને કીધું બરાબર, મારે આ બધું જ કામ કરવું જોઈએ, ઠીક છે, હું કરીશ, બરાબર. પરંતુ હે વૃષ્ણિના વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયેલા હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મથી શા માટે પ્રેરાય છે, બરાબર. મારે ઈચ્છા નથી મારે કોઈ પાપ કરવા છે, તેમ છતાં મને એવું તો શું થાય છે કે જેનાથી હું આ પાપ કર્મ કરી રહ્યો છું, મને ખબર છે કે દારૂ પીવા લાયક નથી, તેમ છતાં હું કેમ એને પીવા માટે મને એટલું કેમ તલપાપડ થાઉં છું, બરાબર. મને ખબર છે કે આ સ્ત્રી જે છે મારે એને જોવાની નથી, મારે એને ભોગવવાનું નથી, તેમ છતાં હું એના માટે કેમ પ્રેરિત થાઉં છું, બરાબર. તો એ પાપ ક્રિયાઓથી કેમ પ્રેરિત થાઉં છું, એવું અહીંયા ગાડી અર્જુનજી પ્રશ્ન પૂછે છે. આપણા બધાનો જ પ્રશ્ન છે ને, વેલિડ લાગે છે ને બધાને, બરાબર. તો અહીંયા ગાડી ભગવાન જવાબ આપે છે કે હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલા એ કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે, અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે, બરાબર. તો આપણે પાપ કર્મ કેમ કરીએ છીએ? માત્ર ને માત્ર રજોગુણ, બરાબર, એ કામ દ્વારા. તો એ કામ રહે છે ક્યાં? એ આવે છે ક્યાં? હવે ભગવાન એનું આપણને કહે છે, બરાબર. તો જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ એ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે, બરાબર. તો એ કામ જે છે એ કામ શું થાય છે? એનાથી પછી ક્રોધ ઉત્પન્ન થાય છે. અને હવે આ કેવી રીતે, બરાબર? તો આપણી આત્મા જે છે, બરાબર, તો કેવી રીતે? તો એક આ ધુમાડ આપણે દર્પણ જોયું હોય ને, બરાબર, એક્ઝામ્પલ આપે છે ભગવાન, આપણને એક્ઝામ્પલ થી શીખવાડે છે. કોઈ ટફ વસ્તુ આવી જાય ને એટલે ભગવાન અહીંયા આગળ શું આપે છે? એક્ઝામ્પલ આપે છે, કે આપણે એ વસ્તુને સમજી નહીં શકીએ એટલે વચ્ચે એક્ઝામ્પલ આપે છે. ગઈકાલે આપણને ટોર્ટોઇઝ નું એક્ઝામ્પલ આપ્યું હતું, બરાબર, કાચબાનું. આજે આ એક એક્ઝામ્પલ આપે છે, શું કે દર્પણ ધૂળથી, બરાબર. ધૂળથી આપણે હોય તો આપણે એને કેવું સાફ કરવું પડશે. પછી અગ્નિ ધુમાડાથી, અગ્નિની અંદર આપણે ફૂંક મારીએ અને ધુમાડો જેવો દૂર થાય એવી જ અંદરથી શું થાય છે? અગ્નિ પ્રકટ થાય છે. અને ભ્રૂણ જે છે, બરાબર, એ ગર્ભાશયથી આવૃત રહે છે. તો એવી જ રીતે આપણી આ આત્મા જે છે એ પણ કેવી રીતે અલગ અલગ રીતે કામ દ્વારા વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. તો આપણને ખબર પડી ગઈ કે કેમ આપણે પાપ કર્મથી પ્રેરાઈએ છીએ, કારણ કે એનું કારણ શું છે? કામ છે, બરાબર. કામ તો કેમ કામ, બરાબર, આત્માને તો એની સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ આ કામ આત્મા જે છે એની સાથે એનાથી શું થઈ જાય છે? આવૃત થઈ જાય છે. તો એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતન કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે, અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી, તથા અગ્નિની જેમ બળતો રહે છે. હવે આપણને ખબર છે કે આપણે જયારે આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ, બરાબર, આપણી તો કેવી છે? આત્મા ચેતન આત્મા છે,
બરાબર આગળના શ્લોકના અંદર આવશે જ, બરાબર, પણ હું અત્યારથી તમને કહી દઉં છું. તો આપણી જે આ ચેતન આત્મા જે છે એ તો કેવી છે, બરાબર, જેવું ભગવાન સચ્ચિત આનંદ ભગવાન છે એવી જ આત્મા પણ કેવી છે, આપણી ભગવાને કેવી બનાવી છે, સચ્ચિત આનંદ સ્વરૂપ બનાવી છે, બરાબર. એને કોઈ આ બધી વસ્તુઓની કોઈ પડી નથી, પરંતુ હવે શું થાય છે, એને પણ ભગવાને થોડીક સ્વતંત્રતા આપી છે. જેવી એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ને એટલે શું થઈ જાય છે, એ પણ આ કામ દ્વારા શું થઈ જાય છે, આવૃત્ત થઈ જાય છે, બરાબર. અને જ્યારે આવૃત્ત થઈ જાય છે એને શું, એનો ભાવ શું હોય છે, ભગવાનને પ્રેમ કરવાનો, ભગવાનની સેવા કરવાનો એનો ભાવ છે. પરંતુ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં જ્યારે આવે છે ત્યારે એ શું કરે છે, આ ભૌતિક પ્રકૃતિનો જે આ કામ જે છે એની સેવા કરવામાં લાગી જાય છે, બરાબર. સેવા કોની કરવાની હતી, ભગવાનની, પરંતુ અહીંયા આગળ એ કરી કોની રહ્યો છે, કામની સેવા કરી રહ્યો છે. એટલા માટે આનાથી શું થઈ જાય છે, આવૃત્ત થઈ જાય છે. અને એના પછી શું થાય છે, એનું મન, બરાબર, એની બુદ્ધિ, એ બધું શું થઈ જાય છે, એની સાથે દોસ્તી કરી લે છે આત્મા, બરાબર. અને આત્મા પછી એની સાથે દોસ્તી કરી લે એટલે એને અંદર શું થાય છે, ખોટો અહંકાર પેદા થાય, બરાબર. કે કેવું છે, આ તો બધું આ જ છે, મારું જે છે આ છે એવું માની બેસે છે, ખોટું માની બેસે છે, બરાબર. એકચ્યુઅલમાં એની ઓરિજિનાલિટી બીજી છે, પરંતુ અહીંયા ગાડી એ ખોટું બધું માની બેસે છે. કેમ? કારણ કે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યો છે, બરાબર. તો જેવી રીતે જે એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતનના કામરૂપી સનાતન શત્રુ વડે, સનાતન શત્રુ કોણ છે, આપણું આ કામ જે છે એ શું છે, આપણો સનાતન શત્રુ છે. એ ક્યાં રહે છે, એનું લોકેશન શું છે, તો એનું લોકેશન છે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, બરાબર. તો આપણને ખબર છે આપણા જેટલા કઈ પણ આપણી ઇન્દ્રિય વિષયો છે, કામનાઓ છે, બધું શેના અંદર રહે છે, આપણે આ મનના અંદર, બરાબર. કઈ પણ વસ્તુની ઈચ્છા પ્રકટ ક્યાંથી થાય છે, તો આપણા મનથી, બરાબર. એને પૂર્ણ કરવા માટે તો એ આવે છે ક્યાંથી, ઇન્દ્રિયોથી, એટલે મન અને ઇન્દ્રિય, બરાબર. એના પછી શું થાય છે, બુદ્ધિ, બુદ્ધિ એટલે શું કે એની શું કહે, રાજધાની છે, બરાબર. આ વસ્તુઓને બધું પૂરું કરવા માટે, હે ને, એને સેન્કશન કરવા માટે ક્યાં જાય છે એ લોકો બધા, રાજધાનીમાં. રાજધાનીમાં કોણ બેઠેલું છે, તો બુદ્ધિ, બરાબર. તો બુદ્ધિને પણ આ જ બધા સંદેશ મળે છે એટલે એ પણ એ વસ્તુને શું કરે છે, ફોલો કરે છે. હવે બુદ્ધિની સૌથી નજીક આપણે અહીંયા ગાડી આ જોઈ લઈએ, બરાબર. આ ઘોડા છે, બરાબર, એ શું છે, આપણી આ ઇન્દ્રિયો છે, બરાબર. અને આ એની આ જે લગામ જે છે, બરાબર, એ છે શું છે, મન છે. અને એની લગામ કોના હાથમાં છે, તો એ બુદ્ધિના હાથમાં છે, ઇન્ટેલિજન્સ એના હાથમાં છે. અને બુદ્ધિથી સૌથી નજીક કોણ બેઠું છે, તો એ છે આ આત્મા, બરાબર. તો હવે બુદ્ધિ, મન અને ઇન્દ્રિયો એ ત્રણે ત્રણ એક થઈ ગયા એટલે પછી શું થાય છે, આ આત્મા જે છે, એટલે બુદ્ધિ શું કરે છે, બધું એને આપે છે, બરાબર. આત્માને આપે છે એટલે આત્માને પણ એવું લાગે છે કે ના આવું જ છે, આ મારું જ છે, મારે આવું જ કરવાનું છે, એટલે એને ખોટો અહંકાર પેદા થાય છે, બરાબર. અને એનાથી શું થાય છે, આ કામના દ્વારા એ આખો લપેટાઈ જાય છે. તો માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના આ મહાન પ્રતીક એટલે કે કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. શું કરવાનું છે, ઇન્દ્રિય વિષયો તો આપણને હેરાન કરશે, પરંતુ એ જ વખતે આપણે શું કરવાનું છે, એને ત્યાં રોકી લેવાનું છે, લગામ લગાવવાની છે, આપણા મન ઉપર આપણે કંટ્રોલ કરવાનો છે, બરાબર. કૃષ્ણ ભાવનામૃત એટલે બીજું કઈ જ નથી. કૃષ્ણ ભાવનામૃત એટલે અલ્ટિમેટલી આપણને એક મનુષ્ય બનાવે છે, બરાબર. આપણા મન ઉપર કંટ્રોલ કરતા શીખવાડે છે કે આપણે આ રસ્તે નથી જવાનું, આપણે આપણી આત્માનું શુદ્ધિકરણ કરવાનું છે. આત્માનું શુદ્ધિકરણનો જે આખો રસ્તો જે છે એ છે શું છે, કૃષ્ણ ભાવનામૃત, બરાબર. ને તો અહીંયા ગાડી શું છે, ઇન્દ્રિય વિષયોનું નિયમન કરવાનું છે, બરાબર. અને આ મહાન પ્રતિક કામનું આપણે દમન કરવાનું છે કે જે આપણો સનાતન શત્રુ છે, બરાબર. તો હવે આપણને ખબર છે કામથી આપણને ક્રોધ ઉત્પન્ન થાય, મોહ ઉત્પન્ન થાય, બરાબર. તો હવે જ્યારે આપણે આપણી બુદ્ધિને શું કરીશું, આધ્યાત્મિક બનાવીશું, એને ભગવાન મતલબ કૃષ્ણ ભાવનામૃતમાં આપણે એને યુઝ કરીશું કે ભાઈ આવું કરવાનું છે, ખાવાનું છે તો તારે આના માટે આમ કરવાનું, તેમ કરવાનું. તો આપણો જે આ ક્રોધ જે છે, જે આવે છે, એ પણ આપણે જો ભગવાન માટે યુઝ કરીશું તો એ શું થશે, આપણો શત્રુ હતો ને તે આપણો શું થઈ જશે, મિત્ર બની જશે. જેવી રીતે આપણે ગઈકાલે જોયું તો હનુમાનજી છે, હનુમાનજીને પણ ક્રોધ આવ્યો હતો, પરંતુ એ ક્રોધનો યુઝ એમને કોના માટે કર્યો હતો, ભગવાન શ્રી રામની આજ્ઞાને ફોલો કરવા માટે, બરાબર. તો જેટલી કઈ પણ વસ્તુ આપણને મળી રહી છે, આપણી ઇન્દ્રિય, બુદ્ધિ, મન જે કાંઈ પણ મળી રહ્યું છે, એ બધાને આપણે કોના અંદર લગાડવાનું છે, ભગવાનમાં લગાડવાનું છે. તો એના અંદરથી જે વસ્તુ આપણનું કઈ પણ આવશે એ બધું શું થશે, પછી આપણા મિત્ર બની જશે. આવતા ચેપ્ટર્સના અંદર આવશે, બરાબર. મન આપણો સૌથી મોટો મિત્ર પણ છે અને શત્રુ પણ છે. તો આપણે એને કેવી રીતે યુઝ કરવો, કેવી રીતે આપણે એને વાપરવો, એ આપણા હાથમાં છે.
ઓકે, તો આવી જ રીતે પહેલા શારીરિક સ્તરે, પછી આપણે વિષયાસક્ત સ્તરે આપણે ઉપર ઉઠવાનું છે, પછી માનસિક સ્તરે, પછી બૌદ્ધિક સ્તરે બુદ્ધિને આપણે આધ્યાત્મિક બનાવવાની છે, અને પછી છેલ્લે આપણે આધ્યાત્મિક સ્તરે એટલે કે આપણે ચેતનાના સ્તરે, બરાબર, આપણે આત્માના લેવલે. તો અહીંયા ગાડી કર્મેન્દ્રિયો એ જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, અને બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે આત્મા એ બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. તો શ્રેષ્ઠ કોણ છે? આપણે અહીંયા ગાડી આ જોયા પિક્ચર આપણને જોવાય છે, બરાબર, સૌથી મોટું તમને સ્ક્રીનમાં જોવાય છે? હા, બરાબર. તો અહીંયા ગાડી આપણને દેખાય છે કે ઇન્દ્રિયો છે, બરાબર, આંખ છે, નાક છે, કાન છે, બરાબર, જીભ છે, એ બધી જ ઇન્દ્રિયો છે આપણી. હા ને, તો એ ઇન્દ્રિયો જે છે એની લગામ એટલે કે આપણું એનું મન, બરાબર, એના પાછળ એની બુદ્ધિ, અને રથના અંદર બેઠું કોણ છે? પાછળ આત્મા છે. તો હવે આપણને થાય કે આપણે કોઈક રથના અંદર ગયા હોય, બરાબર, તો રથના અંદર આપણે જ્યારે બેસીએ છીએ, બરાબર, તો એ રથનો માલિક કોણ થયો? આપણે કે પછી એ ચલાવવા વાળો? આપણે ને. આપણે એને કહીએ, ઓર્ડર આપીએ કે ભાઈ મારે આ જગ્યાએ જવું છે, તો એ જગ્યાએ એને લઈ જવું જોઈએ ને. પરંતુ અહીંયા ગાડી શું થાય છે આપણા શરીરમાં કે આત્મા બિચારો બેઠો તો છે, પરંતુ એ જાય છે ક્યાં? જ્યાં આગાડી એની ઇન્દ્રિયો મન એને લઈ જાય છે ને ત્યાં જાય છે, બરાબર. હવે આત્માનું કામ તો શું છે? આપણે ગઈકાલે જોઈ ગયા કે આત્માનો તો એક જ સ્વભાવ છે, ભગવાનની સેવા કરવાનો, બરાબર. તો એ અહીંયા ગાડી થતું નથી, પરંતુ એ શું થાય છે? અહીંયા ગાડી ઇન્દ્રિયોની સેવા કરે છે, ભૌતિક આપણે શું કહેવાય માયાદેવીની સેવા કરે છે. એટલે શું થાય છે? આપણી આત્મા હંમેશા ને હંમેશા શું થાય છે? દુઃખી થાય છે, બરાબર. આપણને ક્યાંય શાંતિ મળતી નથી, આપણે હંમેશા દુઃખી ને દુઃખી જ રહે છે. ગમે તેટલા આપણે કાર્ય કરી દઈએ, ગમે તેટલું આપણે કોઈકના માટે સારું કરી દઈએ, ગમે તેટલી ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે કામ કરીએ, પરંતુ છેલ્લે અલ્ટિમેટલી આપણને અસંતોષ આપણને અનુભવ થાય છે, દુઃખનો અનુભવ થાય છે, ક્રોધ આવે છે. આ બધું જ શેના માટે થાય છે? કારણ કે આપણું અલ્ટિમેટ કામ જે આપણને જે છે એ આપણે અલ્ટિમેટ કામ આપણે કરતા નથી. કેમ? આપણું મારું કામ એટલે શું? તો મારું એટલે કે મારું આત્માનું કામ, બરાબર. હું શરીર નથી, હું આત્માનું છે, પરંતુ હું કામ શેના આધારે કરું છું? મારા શરીરને દેખીને કામ કરું છું. મારા શરીરને શું જરૂરિયાતો છે એ શરીર માટે કામ કરી રહી છું, આત્મા માટે હું કામ કરી રહી નથી. એટલા માટે જ ફરીથી ને ફરીથી દુઃખી, બરાબર. એ જ બધી વસ્તુઓ અહીંયા ગાડી થયા કરે છે. તો આપણે શું કરવાનું છે? આ બુદ્ધિને જે છે એને શું કરવાનું છે? આધ્યાત્મિક બનાવવાનું છે, ભગવાનના અંદર લગાડવાનું છે. જ્યારે બુદ્ધિ શું છે? રાજધાની છે, રાજધાની. ત્યાંથી પછી ઓર્ડર જશે કોને? મન અને ઇન્દ્રિયોને, કે ના ભાઈ તારે આવું નથી કરવાનું. મારા એક શિક્ષા ગુરુ છે, એક એક્ઝામ્પલ આપે, બરાબર, કે મને અડધી રાત્રે મંચુરિયન ખાવાની ઈચ્છા થઈ, બરાબર. તો ઈચ્છા કોની થઈ? જીભની થઈ, બરાબર. તો હવે ઇન્દ્રિય, બરાબર, તો એનું મન પછી કહેશે કે હા હા આગળ આપણે આ ખાધેલું હતું, હા એનો ટેસ્ટ મતલબ અનુભવ થશે એને એ દિવસે. અને રાત્રે 12 વાગે છે, બરાબર, ને 12 વાગે હવે શું કહેવાય પછી બુદ્ધિ છે કે હા એ પછી એને લગાવશે, બધું મેપિંગ કરશે. હા, આ જગ્યાએ આ દુકાને મળે છે ને અહીંયા આગળ સારી એવી શું કહેવાય એનો ટેસ્ટ પણ સારો છે, પ્રાઇસ પણ આટલી છે, બહુ સરસ, ને આ ટાઈમે તો ત્યાં મળી જ જશે, બરાબર. તો એ બધું પ્લાનિંગ કોણ કરે છે? બુદ્ધિ કરે છે. અને હવે પછી જયારે એ ખાય છે ત્યારે, બરાબર, બીજા દિવસે શું થાય છે? શું થાય? ઉલટી થાય, અપચો થાય, આ જ બધું થાય ને, બરાબર. તો હવે એ જ વસ્તુ ખાલી ઇન્દ્રિયોએ ખાલી વિચારી, મન અને બુદ્ધિ એને શું કર્યું? ત્યાં આગળ એપ્લાય કરી દીધું, અને બીજા દિવસે હેરાન કોણ થાય છે? શરીર, બરાબર. આત્મા હેરાન થાય છે. પરંતુ જો એને આપણે શું કહેવાય ભગવાન માટે યુઝ કરી હોય, જે આધ્યાત્મિક હોય, તો બુદ્ધિ શું કહેશે કે ના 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 ના, અત્યારે ના ખવાય. કેમ? કારણ કે આપણે તો ખાલી ભગવાનને ઓફર કરેલું જ ખાવાનું છે, પ્રસાદ તરીકે જ ખાવાનું છે. પ્રસાદ ભગવાનને ઓફર કર્યા વગરનું ખાઈશું તે શું છે? પાપ છે. અને અડધી રાત્રે તો ના ખવાય, આપણે 10 વાગે તો સુઈ જવું પડે. કેમ? કારણ કે બીજા દિવસે તો આપણે મંગળા આરતીમાં ઉઠવાનું છે, બરાબર. તો આ બધી વસ્તુ જે છે, બરાબર, શાસ્ત્રોના અંદર જે નિયમો આપેલા છે એ નિયમોને આ બુદ્ધિ યાદ કરશે કે ના આ ટાઈમે ના ખવાય, આ ટાઈમે આવું કરશું, ત્યારે પછી એનું મન અને જે ઇન્દ્રિયો છે એ પણ શું થશે? કંટ્રોલ થઈ જશે. એટલે પછી એની આત્મા જે છે શું થશે? સંતોષ પામશે કે નહીં પામે, બરાબર. તો આપણે શું કરવાનું છે? આપણો જે આ રથ જે છે એનો જે મેન વ્યક્તિ જે છે, બરાબર, એ કોણ છે? આત્મા છે, હે ને. તો આપણે એની આત્માને જગાડવાની છે. કેવી રીતે? બુદ્ધિને આધ્યાત્મિક કરીને. તો અહીંયા ગાડી આપણો ત્રીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. આનંદ કોટી નમઃ નમઃ. વ્યવસ્થા ગુરુજી की जय, श्रीला प्रभुपाद ભગવતી કી जय, જય. सद्गुरुदेव હરે की जय। કૃષ્ણ, હરે हरे કૃષ્ણ, कृष्णा कृष्णा हरे हरे हरे, हरे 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 राम राम हरे हरे राम राम, राम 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 हरे